अनंत कोटि वैष्णव वृंद की जय, भागवत गीता की जय। हरे कृष्णा सर्वे ने। हरे हरे कृष्णा कृष्ण माताजी। हरे हरे कृष्णा हरे कृष्णा। कृष्णा हरे कृष्ण हरे माताजी। कृष्णा હરે કૃષ્ણ। સ્વાગત છે બધાનું ફરીથી। આપણે આજે લેવલ 1 અધ્યાય 15 ની ચર્ચાઓ કરવા જઈ રહ્યા છીએ। હરે કૃષ્ણ। પ્રભુ મને હોસ્ટ કે કો હોસ્ટ બનાવજો તો હું સ્ક્રીન શેર કરી શકીશ। હરે કૃષ્ણ। માતાજી તો આજે આપણે લેવલ આજે 1 કે લેવલ 2 કયો ક્લાસ છે માતાજી? લેવલ 2 પ્રભુ, લેવલ 2 15મો અધ્યાય। હા, 15મો અધ્યાય વિભાગ 1 બરાબર છે। હા, 15મો અધ્યાય વિભાગ 1। Hare Krishna, now you are co-host. Hare Krishna. હા, થેન્ક યુ હરી બોલ। Great. તો આપણે રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ, પ્રભુપાદના ચરણોમાં વંદન કરીએ અને આજનું આપણું લેવલ 2 15મો અધ્યાય સ્ટાર્ટ કરીએ। આપણે મંગલાચરણ ભગવાનને પ્રાર્થના કરી દીધી અને ભગવાનને પ્રેમપૂર્વક આપણે પ્રાર્થના કરીને કીધું કે અમને તમે જ્ઞાન આપો। ગુરુ મહારાજને પ્રાર્થના કરી, રૂપ ગોસ્વામી આપણા જે આચાર્ય છે એ બધાની પ્રાર્થના કરી, રાધા રાણીને પ્રાર્થના કરી અને વૈષ્ણવોને પ્રણામ કર્યો। તો હવે આજે આપણે ભણવા જઈ રહ્યા છીએ, શીખવા જઈ રહ્યા છીએ પુરુષોત્તમ યોગ 15મો અધ્યાય। જો કેટલાયનો છે ને આ પુરુષોત્તમ યોગ એકદમ આમ ફેવરિટ અધ્યાય હોય અને કેટલા લોકો રોજ એનું પઠન કરતા હોય કે ના બહુ સરસ નાનકડો અધ્યાય છે, એકદમ 20 જ શ્લોક છે એટલે આપણને એમ યાદ કરવો પણ સહેલો પડે। તો કેટલા લોકો છે એવી રીતના કરતા હોય। તો પુરુષોત્તમ યોગ શું છે? નામ જ કેવું છે, પૂર્ણ પુરુષોત્તમ યોગ। કેટલાયને કન્ફ્યુઝન હોય ને કે પૂર્ણ પુરુષોત્તમ કોણ? તો ભગવાન એમ કે છે કે પૂર્ણ પુરુષોત્તમ હું છું। બરાબર, ભગવાને આગળ કેટલી વખત કીધું, 7.7 કીધું ને, મત પરતરમ ન અન્યતમ કિંચિત અસ્તિ ધનંજય, મારાથી શ્રેષ્ઠ બીજું કોઈ તત્વ નથી। પછી 10મા અધ્યાયમાં કીધું અહમ સર્વસ્ય પ્રભવો, બધું જ મારામાંથી આવે છે। તોય હજી બધાને એમ થાય ને કે શું છે, કોણ છે પૂર્ણ પુરુષોત્તમ? કેટલાય આપણે અલગ અલગ પોતાના પૂર્ણ પુરુષોત્તમ બનાવીને બેઠા છે। બરાબર, તો કૃષ્ણ કે છે કે પૂર્ણ પુરુષોત્તમ હું છું, એટલે આખો એક અધ્યાય આપી દીધો, તમે મને જાણો। બરાબર, આપણે ભક્તિ યોગ 12મો અધ્યાય જોયો। બરાબર, ભક્તિ કેમ કરવી જોઈએ, કોની, તો અહીંયા ભગવાન શું કે છે, કોની ભક્તિ કરવી જોઈએ? મારી ભક્તિ કરવી જોઈએ, ભગવાન કે છે। તો પુરુષોમાં ઉત્તમ, પુરુષોત્તમ એટલે શું? પુરુષોત્તમ, પુરુષોમાં ઉત્તમ। તો પુરુષોત્તમમાં ઉત્તમ કોણ છે? શ્રી કૃષ્ણ। પણ જો એમના કેટલાય બધા વિસ્તારો છે, રામચંદ્રજી છે, વિષ્ણુ, ત્રણેય જાતના, ત્રણેય વિષ્ણુ છે, બરાબર, ભગવાનના અન્ય અવતારો છે, એ બધા પુરુષોત્તમ જ છે। પણ ભાગવતમમાં શું કે છે? પુરુષોત્તમોત્તમ। પુરુષોત્તમ એટલે શું? પુરુષોમાં ઉત્તમ। બરાબર, તો એવા કૃષ્ણ છે। પણ પુરુષોત્તમોત્તમ, પુરુષોત્તમ છે ને બધા, એમાં પણ શ્રેષ્ઠ, એમાં પણ ઉત્તમ કોણ છે? તો કે એ છે કૃષ્ણ। તો એના વિશે આપણે આજે આખો અધ્યાય ભણવાના છીએ। ભોક્તા કોણ છે, એમની પોઝિશન શું છે, આપણી પોઝિશન શું છે। બરાબર, પુરુષ એટલે શું? ભોક્તા। બરાબર, આપણે કેટલી વાર પુરુષ બનવાનો અત્યારનો મેલ જે સમાજ છે ને એમ કે હું આમ છું, હું તેમ છું, પણ નહીં, તમે ભોગતા નથી। એક આપણો બહુ ફેમસ છે, મીરાબાઈ જીવ ગોસ્વામીને મળવા જાય છે ને, તો એમને કહે છે અંદર કે કોઈક આવીએ છે તમને મળવા માતાજી, તો જીવ ગોસ્વામી કે હું કોઈ સ્ત્રીઓને મળતો નથી, કે હું તો પુરુષ છું એમ। તો એમનો ભાવ એવો નતો। જીવ ગોસ્વામી ભગવાનના મહાન ભક્ત છે, પણ મીરાબાઈ શું કે છે એમને કે મને લખીને મોકલે છે કે મને તો એમ હતું કે એક જ આ જગતમાં, આખા બ્રહ્માંડમાં પુરુષ છે અને ઈ છે કૃષ્ણ। તો જીવ ગોસ્વામી બધું મૂકીને એમને મળવા આવે છે। બરાબર, તો એમ પુરુષોમાં ઉત્તમ એવા શ્રી કૃષ્ણ, એના વિશે આપણે એને જોવાના છીએ, આપણે એના વિશે ચર્ચા તો આપણે લાસ્ટ છે અધ્યાય 14મો જોયા કે એમાં આપણે શું જોયું કે ખૂબ જ મહત્વનું કે 3 પ્રકારના લોકો હોય, 3 ગુણો નીચે એમનું કામ થતું હોય, સત્વ ગુણ, રજસ ગુણ અને તમસ ગુણ। તો ભૌતિક જગત, એવા આધ્યાત્મિક જગતમાં તો ઠીક, પણ ભૌતિક જગતમાં પણ આપણે સુખી રહેવું હોય ને તો આપણે આ 3 ગુણોને જાણવા જોઈએ। ઇવન જો આપણે કંપની હોય ને, કોઈ એમ્પ્લોય હાયર કરશે ને તો એ કઈ રીતના કરશે? આ 3 ગુણોના બેઝિસ ઉપર।
બરાબર, કે રજસ ગુણ વધારે છે તો એ એકદમ આમ કેરિયર પ્રત્યે છે જુસ્સાવાળ, મારે આમ એચીવ કરવું છે, તેમ એચીવ કરવું છે, આ ટાર્ગેટ પૂરો કરવો છે. તો એ ભૌતિક જગતમાં સુખી થવા માટે પણ 14મો અધ્યાય ખૂબ જ જરૂરી છે. અને એમાં 3 પ્રકારની અલગ અલગ ગતિઓ આપણે જોઈ, કે ઉધ્વ ગતિ અને અહીંયા અને અધોગતિ છે ને, મૂળ યોની શું જાય તે, તો કઈ રીતે કઈ યોનિઓમાં જન્મ થાય છે એ આપણે જોયું. અને પછી 3 ગુણોથી આગળ વધી અને ગુણાતીત, તો એવા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ એ અધ્યાયમાં પણ જ્ઞાન આપે છે. હવે આપણે આગળ કરેલું એના વિશે આમાં કે સૃષ્ટિનું થાય. હરે કૃષ્ણ. માતાજી તમારો અવાજ બીજે નથી કોણ છે? શંખના માતાજી. અવાજ બ્રેક થાય છે માતાજી. અવાજ નથી આવતો, બ્રેક થઈને આવે છે. ઓકે, જગ્યા બદલાવું. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હવે મને હોસ્ટ આપો. ચલો, કોણ હોસ્ટ બની હા. ગયું છે? મારા હું હા, આપું છું. માતાજી. હરે કૃષ્ણ. એવું લાગે ને અહીંયા થોડોક નેટવર્ક નો પ્રોબ્લેમ છે તો મને ઇન્ફોર્મ કરજો, બરાબર? તો આપણે કઈક કરશું, નહીતર મને એમ લાગશે તો હું તો બોલે જઈશ ને તમને લોકોને સંભળાશે નહીં ક્લિયર. માતાજી કોહોસ્ટ આપી દેજો કોઈને. હોસ્ટ તો મેં આપેલું છે પેલા ભાવિન પ્રભુને. નીકળી ગયા છે બધા. ઓકે, નથી આપ્યું ભાવિન પ્રભુ માતાજી. નીકળી ગયા છે. ના છું, પણ નથી આપ્યું હજી મને કોર્સ. ચલો, હવે થઈ ગયું. હા માતાજી. ઓકે, તો હવે આપણે જોતા હતા કે 15મો અધ્યાય, બરાબર? ખૂબ જ સરસ, ખૂબ જ નાનકડો. મ્યુટ રાખજો પ્લીઝ. હરી બોલ, હરે કૃષ્ણ. તો ખૂબ જ નાનકડો અધ્યાય છે, 20 જ શ્લોક છે એમાં. અને એ 20 શ્લોક છે ને એમાં બધું જ આપી દીધું છે ભગવાન વિશે. ભગવાન કે છે ને કે બધું જ જ્ઞાન હું તમને આપી દઉં અહીંયા. તો એમાં શું છે? સૃષ્ટિ નું સર્જન કઈ રીતે થાય છે, આપણી પોઝિશન શું છે, આપણો જન્મ અને મરણ કઈ રીતે થાય છે, કઈ રીતે બીજો જન્મ મળે છે, બરાબર? પછી વેદાંત સૂત્રના શ્લોક પણ આ અધ્યાયમાં છે. પછી ભગવાન એના ધામ વિશે વાત કરે છે. અને છેલ્લે પૂર્ણ પુરુષોત્તમ કોણ છે એ પણ આપણે આ શ્લોકમાં જાણશું, આ અધ્યાયમાં આપણે જાણશું. તો એવો સરસ મજાનો નાનકડો પૂર્ણ પુરુષોત્તમ છે અધ્યાય, એનો આપણે શરૂઆત કરીએ. તો પેલો આપણો એમાં વિભાગ છે, એમાં જોઈએ કે પેલો શ્લોક શું છે કે શ્રી ભગવાન ઉવાચ. જો વારંવાર આપણે વાત કરતા હોય ને કે ભગવાન જ્યાં પોતાના વિશે વાત કરે ને, તો ત્યાં ગમે એની ભગવદ્ ગીતા લઈ લો ને તો શું લખેલું હોય? શ્રી ભગવાન ઉવાચ, બરાબર? તો એમ નથી કેશવ ઉવાચ, માધવ ઉવાચ, હંમેશા એમ જ હોય છે શ્રી ભગવાન ઉવાચ. તો ભગવાન શું કે છે? ઉધ્વ મૂલમ અધમ શાકમ અશ્વત્થ પ્રાહુરવ્યયમ છંદાંસી યસ્ય પર્ણાની યસ્તમ વેદ શવેતવિદ. તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એક ઊંડા વૃક્ષની વાત કરે છે કે એ વૃક્ષ કેવું છે કે એનું મૂળ છે ને એ ઉપરની બાજુ છે અને શાખાઓ છે ને એ નીચેની બાજુ છે. અને એના જે પાંદડા છે એ વેદ મંત્રો છે. અને જે મનુષ્ય આ વૃક્ષને જાણે છે તે વેદોના જ્ઞાતા છે. તો આપણને એમ થાય કે હવે એવું વૃક્ષ ક્યાંય હોય? હવે મૂળ ઉપરની બાજુ અને શાખાઓ નીચેની બાજુ જોયું છે તમે કોઈએ આવું વૃક્ષ? હરે કૃષ્ણ. ચલો જવાબ આપો. આપણે લેવલ 1 માં પણ પૂછતા હોય વારંવાર, મોસ્ટલી બધાને ખબર હશે.
વડનું વૃક્ષ વડનું નદી વડનું વૃક્ષ પણ વડનું વૃક્ષ તો આનું મૂળ જ નીચે હોય અને એની નદી શાખાઓ તો હરે કૃષ્ણ માતાજી, એ રેપ્લિકા છે જે આપણે પાણીમાં મિરર ઇમેજ જોઈએ છે ને, જે બી વૃક્ષ હોય તે, તો એની એ રેપ્લિકા છે. ઇટ ઇઝ ધ મિરર ઇમેજ ઓફ ધેટ પર્ટિક્યુલર પ્લાન્ટ, વૃક્ષ. કે હરી બોલ, ખૂબ સરસ. તો એવું વૃક્ષ કયું છે? તો આપણે જે પ્રતિબિંબ જોઈએ છીએ એ વૃક્ષ છે. એનું મૂળ આપણે પ્રતિબિંબમાં જોઈએ તો ગમે એ વસ્તુ ઊંધી દેખાય ને, એટલે અહીંયા ભગવાન ઊંધા વૃક્ષની, આપણે જો કેવું હોય કે અમુક અઘરો ટોપિક હોય ને, કે આપણે આપણા બાળકોને કેવી રીતના શીખવાડતા હોય, તો અઘરો ટોપિક હોય ન સમજાય ને તો આપણે ઉદાહરણથી સમજાવતા હોય. તો આ થોડોક અઘરો ટોપિક છે સમજવો, એટલે ભગવાન છે ને એના ઉદાહરણથી સમજાવે છે. એનું મૂળ કેવું છે? ઉપરની બાજુ, અને શાખા નીચેની બાજુ છે. અને અશ્વત્થ એટલે વડ અથવા તો પીપળ, જે પણ લેવું હોય. મોસ્ટલી આપણે વડ જ લેતા હોઈએ છીએ. તો એવું વૃક્ષ છે એ એનું મૂળ ઉપર છે, મતલબ કે આપણે છે ને આપણી જ વાત કરે છે. આ ભૌતિક સંસાર આખો છે ને, મટીરિયલિસ્ટિક વર્લ્ડ, એની વાત કરે છે. તો આપણું મૂળ ઉપર છે. તો આપણું મૂળ ક્યાં છે? બ્રહ્માજી છે, બરાબર. આપણા દાદા એમ કરતા કરતા આપણે સપ્તર્ષિ, ને સપ્તર્ષિ થી પછી બ્રહ્માજી, બ્રહ્માજી થી આગળ કૃષ્ણ. તો ચેક ઉપર આપણું મૂળ ઉપરની બાજુ છે, બરાબર. અને શાખાઓ ક્યાં છે? જો આમાં ફોટામાં બાજુમાં દેખાય છે તમને, બ્રહ્માજી સૌથી ઉપર છે, પછી એની નીચે ઇન્દ્ર છે, અલગ અલગ દેવી દેવતાઓ છે, પછી સાવ નીચે આવો એટલે ગાય, હાથી, સિંહ, બરાબર, એવું બધું. તો શાખાઓ નીચે છે, એટલે ધીમે ધીમે આપણે આપણા કર્મ મુજબ નીચેની યોનિઓમાં જાય ને, તો એ બધી શાખાઓ છે. ધીમે ધીમે આપણે નીચે જઈએ. ક્યારેક આપણે એવા કર્મ કરશું તો આપણે ઉપરની યોનિ પ્રાપ્ત થશે. તો આપણે ક્યારેક ઇન્દ્ર પણ બની શકશું, ક્યારેક આપણે એવા કર્મ કરશું તો આપણે કીડી મકોડો, વંદો, એવું બનશું, બરાબર. તો એ શાખાઓ છે કે એ ફ્લક્ચ્યુએટિંગ થતી હોય, ઉપર જાય, નીચે જાય, ઉપર જાય, નીચે જાય. આપણે પેલો નથી હોતો ECG, આપણે હૃદયનું આપણે કહીએ ને કાર્ડિયોગ્રામ, કેટલા લોકોને હાર્ટ એટેક આવે તો ડોક્ટર છે અહીંયા બધે પેલા ભરાવી, અને પછી એવું મશીન હોય એમાં આમ દેખાતું હોય, આમ ઉપર જાય, નીચે જાય, ઉપર જાય, નીચે જાય. તો એવી રીતના આપણે પણ આપણા કર્મ પ્રમાણે, મૃત્યુ સમયની ઈચ્છા પ્રમાણે અલગ અલગ યોનિઓ આપણને પ્રાપ્ત થાય, અને આપણે ઉપર જાય, નીચે જાય, ઉપર જાય, નીચે જાય, એવી રીતના આપણે ગતિઓ થાય. તો આધ્યાત્મિક જગત છે ને એની પરછાઈ આ છે, મટીરિયલિસ્ટિક વર્લ્ડ, કે આધ્યાત્મિક જગત એવું ઉપર સરસ મજાનું લોક છે. ભગવાનનું જે ધામ છે ને, ગોલોક, વૃંદાવન ધામ, આપણને એમ થાય ને કે આ ભૌતિક જગત તો કેટલું, અહીંયા જ મોજ મજા છે, આનંદ કરી લો, આમ કરી લો, તેમ કરી લો. પણ ભગવાનનું એ ધામ છે ને, એ તો એના પ્રમાણમાં તો આ કાંઈ નથી, સાવ તુચ્છ. એવું સરસ ભગવાનનું આ ધામ છે. અને ભગવાનના ધામનું પ્રતિબિંબ પડે છે આપણે ઊંધું. એટલે એ વૃક્ષ કેવું છે? સીધું વૃક્ષ છે. ભગવાનના ધામમાં જે વૃક્ષ છે ને વડનું, એ સીધું વૃક્ષ છે. એમાં આપણે અહીંયા વૃક્ષ જોઈ છે ને એવી જ રીતના હોય છે, પણ એવું એનું પ્રતિબિંબ પડે છે, એટલે આ વૃક્ષ છે એ ઊંધું છે. આપણે જો પ્રતિબિંબમાં જોઈએ ને તો ખૂબ જ સરસ આપણને દેખાય. એક કોઈક આંબો છે, બરાબર, એ નદી કિનારે ઉગેલો છે, તો એમાં પાણીમાં એનું પ્રતિબિંબ દેખાશે, એકદમ સરસ, આમ સ્થિર પાણી હોય તો કેવું સરસ દેખાય. પછી આપણે એમાં કેરી પણ દેખાય, બરાબર. તો આપણને કેટલી વાર એમ થાય કે એ વૃક્ષ સાચું છે કે આ પાણીમાં દેખાય વૃક્ષ સાચું છે, અને આપણે કેરી લેવા માટે આમ ધડમ કરતો કુદાકો મારી પાણીમાં, તો કેરી આપણા હાથમાં આવે નહીં. તો એવી જ રીતે આ વૃક્ષ આપણે અહીંયા છે ને ભૌતિક જગતમાં, એ મિથ્યા છે. કેટલા એમ કે ને કે જગત આ છે એ જગત મિથ્યા, બ્રહ્મ સત્ય, જગત મિથ્યા, પણ એમ મિથ્યા નથી, બરાબર. શાશ્વત છે, પણ કેવું છે? વારંવાર એનું સર્જન થાય, પ્રલય થાય એટલે નાશ પામે, વળી પાછું નવું બને, વળી પાછો પ્રલય થાય, વળી. પણ એ મિથ્યા એ રીતના છે કે અહીંયા આપણે ઇન્દ્રિય તૃપ્તિમાં ફસાઈ જઈએ, એમ થાય મોજ કરી લો, મોજ કરી લો, આ જ જીવન છે, કાંઈ સાથે આવવાનું નથી. અમુક લોકો પુનર્જન્મ પણ માનતા નથી હોતા. તો એવી રીતે સત્ય નથી, એવી રીતના મિથ્યા છે. તો બ્રહ્મ સત્ય અને જગત મિથ્યા કહેતા હોય ને, એ લોકોને પણ આપણે આવી રીતના સમજાવી શકાય. જો એક નાનકડી કથા છે, એક વાર્તા છે, કે એક રાજાની કુંવરી હોય છે, રાજકુમારી. તો એનો હાર ખોવાઈ જાય છે, તો એમ હોય ને તો સમડી લઈ જાય છે હાર, એને એમ રાખેલો હોય છે. તો એ સમડી ઉડી ઉડીને જતી હોય ને, તો ઓલા પાણીમાં એનું પ્રતિબિંબ પડતું હોય છે. તો એક ભાઈને એમ થાય કે અહીંયા જ હાર પડેલો છે, એ તરત કૂદકો મારે પાણીમાં લેવા માટે. તો કૂદકો મારે ને એટલે એના હાથમાં હાર આવતો નથી.
તો એવી રીતના આપણે પણ વારંવાર એ હાર લેવા માટે કુદાકો મારીએ છીએ, પણ આપણને કાંઈ પણ હાર હાથમાં આવતો નથી. એ આપણે હારને શું સમજીએ? ઇન્દ્રિય તૃપ્તિના વિષયો. આપણને એમ થાય કે અહીંયા જ છે, ખાઈ લો, પી લો, મોજ મજા કરી લો, હરી લો, ફરી લો, અને છેલ્લે તો એમ થાય કે આ એક જન્મ મળ્યો છે ને, પછી શું બનશું શું ખબર છે. પણ એવું નથી, બરાબર. ભગવાન આગળ આપણને કહેશે કે શું કરવાનું છે, કઈ રીતે આ વૃક્ષને કાપવાનું છે, બરાબર. જેમ આપણે ઇન્દ્રિય તૃપ્તિમાં વધારે પડીએ એમ એ વૃક્ષની શાખાઓ છે એ મોટી મોટી થતી જાય. તો ધીમે ધીમે એ વૃક્ષની શાખાઓ મોટી મોટી થતી જશે, તો આપણે ઇન્દ્રિય તૃપ્તિમાં વધારે ને વધારે ફસાતા જશું. એ વૃક્ષની શાખા મોટી થાય તો મૂળ પણ મજબૂત થાય, બરાબર. તો મૂળ મજબૂત થશે તો આપણે આ જગતમાં વધારે હેરાન થવું પડશે, વધારે જન્મ મૃત્યુના ચક્કરમાં આપણે આવવું પડશે. અને પછી આ જગત પાછું ભૌતિક જગત કેવું છે? પ્રોન ટુ ગેટ ડિસ્ટર્બ. વારંવાર એમાં ડિસ્ટર્બન્સ ઉભું થાય. જો શાંત પાણી હોય ને આપણે કાંકરી નાખી તો કેવું અંદર ડિસ્ટર્બન્સ ઉત્પન્ન થાય, બરાબર. એકદમ આમ જે દેખાતું હોય એ આછું થઈ જાય ને, દેખાય નહીં. તો એવી રીતના આપણે પણ વારંવાર એમાં ડિસ્ટર્બન્સ ઉત્પન્ન થાય. જો કેટલા બધા સેલિબ્રિટી હોય, કેટલા બધા VIP પર્સન આપણે કહેતા હોય, બરાબર. તો એ લોકો છે આપણને આમ જોતા એમ લાગે એકદમ ઝાક જમાડ વાળી જિંદગી, સરસ. આમ 3-4 બોડીગાર્ડ હોય, મોટી કારમાંથી નીકળે, એકદમ સરસ એમના આમ આપણે હાઈ ફાઈ ઝાક જમાડ વાળી જિંદગી હોય, પણ છતાં પણ એને સુવા માટે સ્લીપિંગ પિલ્સ લેવી પડે, બરાબર. આલ્કોહોલનો સહારો લેવો પડે. કેટલી વખત એમને આપણે જોયું હોય, કેટલાય છે જે સેલિબ્રિટીઝ એ બધા આત્મહત્યા કરે. કેમ? એટલું સરસ તો એમનું જીવન છે, આપણને દૂરથી એમ લાગે, પણ આપણે કઈ દૂરથી ડુંગર રડી આમળા, પણ એની જિંદગીમાં ટ્રબલ જ છે. જ્યાં સુધી કૃષ્ણ ભક્તિ ન થાય ને ત્યાં સુધી જે સાચું સુખ છે ને એ મળી જ ન શકે. એટલે એક છે કે આ બધા જે ત્રણેય ગુણો આપણે 14મા અધ્યાયમાં જોયું, બરાબર. તો એ ત્રણેય ગુણો સાકળ છે. સત્વગુણ છે એ સોનાની સાકળ છે, રજસ ગુણ છે એ ચાંદીની સાકળ છે, અને તમસ ગુણ છે એ લોઢાની સાકળ છે. તો એ ત્રણે સાકળથી આપણે બંધાયેલા છીએ, એને તોડી અને આપણે ભગવાનના ધામમાં જવું પડે. પછી આગળ શું કે છે? પાંદડા છે એ શું છે? વેદના મંત્ર છે. વૈદિક શાસ્ત્ર અને કર્મકાંડનો પણ અહીંયા ભગવાન વાત કરે છે. તો સ્પિરિચ્યુઅલ વર્લ્ડ છે એ કેવું છે? એમાં ડિસ્ટર્બન્સ નથી. જ્યારે આપણું આ વર્લ્ડ છે ભૌતિક જગત, એમાં ડિસ્ટર્બન્સ છે. વારંવાર એમાં ડિસ્ટર્બન્સ ઉત્પન્ન થાય. કઈક દુઃખ આવે એટલે આપણું મગજ ડિસ્ટર્બ, અપસેટ થઈ જાય. પણ કોકને એમ કહીને કેમ છે તો એમ કે ના મજામાં, પણ મજા રિયલમાં અહીંયા છે જ નહીં. કેમ કે ભગવાને કીધું ને દુઃખાલયમ અશાશ્વતમ, આ જગત જ દુઃખાલય છે. તો અહીંયા દુઃખ જ હોય ને, મજા કઈ રીતના હોય? છતાં પણ બધા એમ કેતા હોય કે મજામાં. જયારે આપણે આપણો બેસ્ટ ફ્રેન્ડ હોય, આપણે એને મળીએ, આપણે એને વાત કરીએ, કેમ કે શું ભાઈ હવે અહીં તો કઈ નથી સારું, આમ છે ને તેમ છે, કઈક કોક એક વ્યક્તિ એમ કઈક તમને દુઃખ નથી, તો એ કોઈ હોઈ શકે નહીં, બરાબર. તમે આટલા અત્યારે પાર્ટિસિપેટ છો, તો કોઈ એવું વ્યક્તિ હશે કે એને એક પણ દુઃખ નહીં હોય, બરાબર નહીં હોય. અને કદાચ એમ કે હા મને કઈ દુઃખ નથી, તો એ ભગવાનનો ભક્ત હોય, બની શકે. ભગવાનના ભક્ત હોય એને કઈ દુઃખ ન હોય. પછી સ્પિરિચ્યુઅલ વર્લ્ડ છે એ ઇટર્નલ, શાશ્વત છે. જ્યારે આ ટેમ્પરરી છે, વારંવાર પ્રલય થાય, વળી નવું બને, વળી પ્રલય થાય, બરાબર. અને ભગવાનનું જે ધામ છે એ ત્રણેય ગુણોથી પર છે. ત્યાં સત્વ, રજસ, તમસ એકેય ગુણ નથી. ત્યાં માત્ર ને માત્ર શું છે? શુદ્ધ સત્વ, દિવ્ય ગુણો ત્યાં હોય છે. અને આપણે જયારે અહીંયા 3 ગુણોથી બંધાયેલા છીએ, 3 ગુણોના આધારિત છીએ, તો એવું ભગવાનનું ધામ છે. જો આપણે જોયું ને, એક તો પાણીમાં પ્રતિબિંબ પડે છે, બરાબર. તો આપણને એ વસ્તુ ઊંધી દેખાય. અને બીજું શું છે? ક્યારેક આપણે ઊંધા નાના હોય આપણે, ત્યારે આવા વડના ઝાડ ઉપર કે કઈ ઝાડ ઉપર આ ઊંધા લટકાય ને, પિક્ચરમાં દેખાય છે એવી રીતે, તો પણ આપણને સામેની વસ્તુ છે એ ઊંધી દેખાય. એટલે આપણે બધા અત્યારે એવા છીએ, પેલા નાનપણમાં તોફાન કરતા ને એવા જ અત્યારે તોફાન કરીએ છીએ. ભગવાન વારંવાર આપણને કહે છે કે આ બધામાંથી બહાર નીકળો, મારા શરણે આવો, મારા શરણે આવો, બરાબર. છતાં પણ આપણે જવું નથી. આપણે સ્વામી બનવું છે, આપણે ઇન્દ્રિય તૃપ્તિ કરવી છે, આપણે ભોગતા બનવા છે. એટલે આપણે પણ આ નાના બાળક બતાડેલું છે એવા તોફાન કરીએ છીએ. પછી શું છે? વેદોના જ્ઞાતા. આ વૃક્ષને જો જાણી જાય તો એ માણસ વેદના જ્ઞાતા બની જાય. તો વેદના ગાતા કોણ હોય? આપણને શું લાગે કેવા હોય વેદના જ્ઞાતા? બરાબર. તો ભગવાન આ જ અધ્યાયમાં આગળ કહેશે કે વેદોને જાણી લઈને પછી આપણે શું કરવાનું? તો કે
વેદો જાણી અને વેદોમાં જાણવાના છે શું? કૃષ્ણને જ જાણવાના છે. વેદેશ્ચ સર્વેર અહમ એવ વેદ્યો. વેદો બધા છે ને એમાં જાણવા યોગ્ય શું છે? ભગવાન શ્રી કૃષ્ણ એકલા જ. જો સકામ કર્મ જે પોરવાયેલા છે ને તો એના માટે કોઈ અંત નથી. ક્ષીણે પુણે મૃત્યુ લોક વિશંતિ. પુણ્ય કર્મ કરશે, બરાબર, સકામ કર્મ કરશે, પુણ્ય કર્મ કરશે તો એ સ્વર્ગ લોકમાં પણ જશે. પછી સ્વર્ગ લોકમાં જઈને પછી શું થશે? એમનું પુણ્ય કર્મ ખતમ થશે એટલે પાછું આ જગતમાં પાછું એને આવવું પડશે. તો આ રીતે એ ફસાયા રાખશે વારંવાર ઓલી ચકડોળ હોય ને, ઉપર જાય વળી નીચે જાય, વળી ઉપર જાય વળી નીચે જાય, પણ એનો કોઈ પણ અંત નથી. તો આ ભૌતિક જગતમાંથી બહાર નીકળવાનો રસ્તો શું છે? તો એ અહીં આપણને આ અધ્યાયમાં આપ્યો છે. સૌથી બેસ્ટ રસ્તો શું છે? ભક્તિ યોગ. આપણે જોયું ને, કર્મયોગ જોયો, જ્ઞાન યોગ, અષ્ટાંગ યોગ, ભટ્ટ યોગ, ભક્તિ યોગ, બધું જોયું. અને ભગવાને એક આપણને આપ્યું કન્ક્લુઝન 6થા અધ્યાયમાં. શું આપ્યું? કે ભક્તિ યોગી છે એ સર્વશ્રેષ્ઠ છે. યોગી નામ અપી સર્વેશામ મત્પતે નંતરાત્મા શ્રદ્ધાવાન ભજતે યોગમામ સમે યુક્ત તમોમત. તો સર્વશ્રેષ્ઠ કોણ છે? ભક્તિ યોગી છે, બરાબર. તો એ ભક્તિ યોગી છે, એ ભક્તિ છે એ આપણો પાયાનો સિદ્ધાંત છે. તો ભક્તિ કરીએ તો શું થાય? કે આપણા ભૌતિક કાર્યો છે ને એમાંથી ધીમે ધીમે આપણે વિરક્ત થઈ જાય, વિરક્તિ આવતી જાય અને ભગવાન પ્રત્યે પ્રેમ થઈ જાય. તો શરૂઆત જ આપણે ભક્તિ યોગની ક્યાંથી કરવાની? ડિટેચ હોયથી. આ ભૌતિક જગત છે ત્યાંથી આપણે ડિટેચ થવાનું. તો એક આ છે અધ્યાય, એનો પહેલો શ્લોક. તો એમાં ભગવાન છે એ સરસ મજાનું આપણને ઉદાહરણથી સમજાવે છે કે આધ્યાત્મિક જગત છે એ ઉપર વૃક્ષ છે સાદું, અને વચ્ચે એક આખી નદી છે અને એમાં આ પ્રતિબિંબ પડે છે ભૌતિક જગતનું. અને ભગવાન ઊંધું વૃક્ષ કે છે એને. અને ભૌતિક જગતની તુલના આ વડના ઝાડ સાથે કેમ કરવામાં આવી છે? તો કે ફળગ્ન માણસો હોય ને, જે સકામ કર્મ કરતા હોય, એ લોકો એમ વિચારે છે કે આ વૃક્ષ છે એ જ આપણું જગત છે. અને એ અલગ અલગ શાખાઓમાં, વાંદરો હોય ને એક શાખા ઉપરથી બીજા શાખા બીજા કુદાકા માર્યા રાખે, એવી રીતના આપણે પણ કુદાકા મારીએ. પછી વૈદિક સ્ત્રોત છે, એનો હેતુ શું છે? વૈદિક શાસ્ત્રો છે, આપણે કે વેદનો જ્ઞાતા થઈ જશે. તો વેદનો જ્ઞાતા બનવું શું કામ જોઈએ? વેદનો જ્ઞાતા બનીને શું થાય? તો કે ધીમે ધીમે આ જે જગતમાં આપણે ફસાયા છીએ ને એમાંથી આપણે બહાર નીકળશું. આપણે ધીમે ધીમે ભગવાનને જાણીશું, ધીમે ધીમે ભગવાનના ધામ તરફ જવા માટે ગતિ કરશું. અને આ બ્રહ્મના વૃક્ષને શું કામ સમજવું જોઈએ? તો કે આ બ્રહ્મનું વૃક્ષ છે ને એ અવિનાશી વૃક્ષને જે સમજે એ અશક્તિની તલવાર, આ શક્તિની તલવાર લઈ અને એને કાપી નાખશે અને એ વૃક્ષમાંથી બહાર નીકળી જશે. અને આ ઊંધા વૃક્ષમાંથી બહાર નીકળવાની પ્રક્રિયા શું છે? કઈ રીતના બહાર નીકળે? તો આપણે વાત કરીએ એવી રીતના સર્વશ્રેષ્ઠ શું છે? ભક્તિ યોગ. ભક્તિ યોગ કરશું આપણે તો આપણે આ વૃક્ષ છે ભૌતિક જગતમાં આપણે ફસાયા છીએ એમાંથી આપણે બહાર નીકળી શકશું. તો અલગ અલગ વૃક્ષ છે એના અલગ અલગ શાખાઓ છે, અને એની શાખાઓ છે એ વેદના મંત્ર છે. છંદાંસી યસ્ય પર્ણાની, એમના પાદરા શું છે? વેદના મંત્ર છે. અને આ છે એમાં અવ્યક્તવાદી છે, અમુક હોય ને છાયાવાદી, માયાવાદી, કાયાવાદી, એમ કે નહીં ભગવાન નથી, તો એનું આ ખંડન કરે છે કે આમાં શું કીધું છે કે આ છે એમાં કે એક સરસ મજાનું વૃક્ષ છે, ભગવાનનું ધામ છે, અને જે ભગવાનનું ધામ સીધું છે ને એનું અહીંયા પ્રતિબિંબ પડે છે. કેટલા એમ કે કોઈ ભગવાન નથી, કઈ ભગવાનનું ધામ નથી, તો ભગવાન સરસ અહીંયા વાત કરે છે. પછી વેદોને જાણવું એટલે શું? તો આપણે જોયું, બરાબર, વેદોના 3 એમાં વેદોમાં વર્ણન કરેલું હોય, કર્મકાંડ, જ્ઞાનકાંડ અને ઉપાસનાકાંડ. તો જ્યારે આપણે ભગવાનની ઉપાસના કરીએ, જ્યારે ઉપાસના કાંડમાં આગળ વધીએ, ત્યારે કર્મકાંડ અને જ્ઞાનકાંડ એ બંને હેતુ છે આપણા સિદ્ધ થઈ જાય અને આપણે વેદોને જાણી શકીએ. વેદોમાં ખૂબ જ સરસ ગાઈડન્સ આપેલું છે કે વિષ્ણુને આપણે પ્રાપ્ત કરવા જોઈએ, અને એ પ્રાપ્ત કરવા હોય તો કઈ રીતના થાય? કે ભગવાનની ભક્તિ કરવા દ્વારા. જે આપણા આચાર્યોએ માર્ગ બતાવેલો છે એ 4 નિયમનું પાલન કરી, 16 માળા કરી, તો ધીમે ધીમે આપણે વેદોને જાણી શકીએ. તો હવે આપણે વેદોને જાણી લીધા, બરાબર. હવે શું કામ આપણો જન્મ વારંવાર થાય છે? અલગ અલગ લોકની રચના કેમ થાય છે? એના વિશે ભગવાન શું કહે છે? તો કે અધસ્ય ઉદ્ધવ પ્રસુતા તસ્ય શાખા ગુણ પ્રવૃદ્ધા વિષય પ્રવાલા અધસ્ય મૂલા નિયમિતંતતાની કર્માનુબંધાની મનુષ્ય લોકે. તો આ વૃક્ષની શાખાઓ છે એ ઉપર જાય અને નીચે પ્રસરેલી છે.
બરાબર. કોઈક ક્યારેક આપણે ઉપર લોકમાં જન્મ થાય, ક્યારેક નીચેના લોકમાં જન્મ થાય, અને પ્રકૃતિના 3 ગુણો દ્વારા પોષણ પામે છે. જો 3 ગુણ છે, સત્વ, રજસ અને તમસ. તો એ ગુણ જેમ જેમ આપણે એ ગુણમાં ઉલજાતા જાય ને, જેમ જેમ આપણે એમાં ઓળઘોળ થતા જાય ને, એમ આ વૃક્ષ છે એની શાખાઓ છે એ વિસ્તાર પામે, એમ ધીમે ધીમે આ વૃક્ષ છે એ મોટું થતું જાય, ધીમે ધીમે એ વૃક્ષના થડ છે એ મજબૂત થતા જાય. અને જો કોઈ પણ વૃક્ષને તોડવું હોય તો મજબૂત થડ વાળું વૃક્ષ હોય તો આપણે એને ન તોડી શકીએ ને, વધારે મહેનત કરવી પડે. ઓલું એકદમ કુમળું નાનકડું ક્ષુપ થયું હોય, નાનકડું, બરાબર, તો એક ક્ષુપને આપણે એક તલવાર મારીએ એટલે તૂટી જાય, બરાબર. ઓલી તલવાર નું કહેવાય, એને શું કહેવાય, પેલી કાપવાની, વૃક્ષ કાપવાની આવે, કુલ્હાડી, બરાબર. તો એક વખત આપણે તોડીએ, એક વખત, 2 વખત મારીએ તો કુમળું વૃક્ષ હોય તરત તૂટી જાય, પણ મજબૂત હોય તો કેટલાય દિવસ આપણે મહેનત કરવી પડે, બરાબર. કેટલી વખત ઓલી આરી લઈને પણ કાપવું પડે, ત્યારે માંડ માંડ ટકે. તો ડાળીઓ છે એ ઇન્દ્રિયોના વિષયો છે. તો ધીમે ધીમે ડાળીઓ મોટી થાય એમ આપણે ઇન્દ્રિય વિષયોમાં વધારે ને વધારે આપણે એમાં ઓળઘોળ થતા જાય, ઇન્દ્રિય તૃપ્તિના વિષયો તરફ આપણને વધારે આકર્ષણ થાય. તો આ વૃક્ષના મૂળ છે એ નીચે પણ જાય છે, ક્યારેક મૂળ ઊંચે જાય, ક્યારેક નીચે જાય. અને તે માણસ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે. તો જે માણસ આ બધું કરશે, આવું ઇન્દ્રિય વિષયોમાં પડ્યા રહેશે, બરાબર, ભોગ કરશે, ખાવું પીવું ભોગવવું, મોજ મજા કરવી, તો એ માણસ છે એ વધારેમાં વધારે આ જગતમાં ઉલજાતો જશે. એનું મૂળ શું છે? સકામ કર્મ છે એ એના મૂળ છે. તો જેટલું સકામ કર્મ વધારે કરશે એટલું બંધન વધારે થશે, બરાબર. અને વૃક્ષ છે એ વધારે ને વધારે મોટું થતું જશે, એટલે માણસ છે એ વધારે ને વધારે આ ભૌતિક જગતમાં બંધાતા જશે. તો આપણે હંમેશા શું કામ કરવાનું છે? આ ભૌતિક જગતનું વૃક્ષ છે એને નાનામાં નાનું કરવાનું, અને એક સમયે આપણે એ વૃક્ષના મૂળને તોડી નાખવાનું. જ્યારે આપણે એને તોડશું ત્યારે જ આપણે ભગવાનનું સાચું જગત, સાચું વૃક્ષ કયું છે એ દેખાશે, અને સાચા ભગવાનના ધામમાં જવા માટે યોગ્ય બનશું. તો ભગવાન છે એ અહીં શું કહે છે કે પ્રભુપાદ આપણને સમજાવે છે આગળ, કે પાણી હોય ને, આપણે અમુક જગ્યા એવી હોય, અમુક ભૂમિ કે એમાં સારું પાણી હોય તો એમાં સરસ મજાનો પાક આવે, બરાબર. અમુક છે એમાં પાણી જ ન હોય તો એમાં પાક થાય જ નહીં, વેરાન એમને બંજર પડેલી જમીન હોય. તો એ 3 ગુણોની અસરથી અલગ અલગ આપણને યોનિઓ મળે, વિવિધ પ્રમાણમાં આપણા ગુણ પ્રગટ થયેલા હોય ને, તો એ પ્રમાણે આપણને અલગ અલગ શરીર મળે. ક્યારેક આપણે કૂતરા બનીએ, ક્યારેક બિલાડા બનીએ, ક્યારેક બ્રહ્મા બનીએ, ક્યારેક ઇન્દ્ર બનીએ, બરાબર. આપણે એવી રીતના જન્મ થાય. સૌથી ઉપર જો આમાં બાજુમાં ચિત્રમાં દેખાડું, સૌથી ઉપર શું છે? ભગવાન છે, પછી બ્રહ્માજી છે, પછી ઇન્દ્ર છે, પછી દેવી દેવતાઓ છે, પછી અલગ અલગ પ્રાણીઓ, આપણે છીએ, બરાબર. એવી રીતના અલગ અલગ આપણે થાય. એક તો મૃત્યુ સમયે જે આપણે ઈચ્છા કરીએ છીએ, બરાબર, એના ઉપર, અને બીજું આપણા કર્મ ઉપર. તો મૃત્યુ સમયે ઈચ્છા કરીએ અને કેવું જન્મ પ્રાપ્ત થાય? ભગવાન 8મા અધ્યાયમાં કહે છે, યમ યમ વ્યાપી સ્મરણ ભાવે ત્યજન્તે કલેવરમ તમ તમ વેતિ કૌંતેય સદા તદ્ભાવ ભાવિતો. કે મૃત્યુ સમયે તમે જેવી ઈચ્છા કરશો ને એવા તમે ભાવને પામશો. કોક માણસ હોય એ ઈચ્છા કરે કે મારે તો લીડર બનવું છે, બરાબર, પોલિટિકલ પાર્ટીનો ગમે લીડર બનવું છે, લીડર બનવું છે. મૃત્યુ સમય સુધી એની ઈચ્છા પૂરી ન થઈ અને એનો અંત સમય આવી ગયો, તો એની ઈચ્છા તો એમાં ને એમાં એની આસક્તિ હતી કે મારે તો લીડર બનવું છે, લીડર બનવું છે. તો અને કર્મ એના એવા નથી, મૃત્યુ થઈ ગયું તો ભગવાન એને શું બનાવે? કૂતરો બનાવે, બરાબર ને. એક આખો એરિયા હોય ને એમાં 7-8 કૂતરા હોય ને, એક એનો લીડર હોય. પછી કોઈ પણ કાર કે કોઈ પણ સ્કૂટર નીકળે ને એટલે એ કૂતરો, એ પેલા લીડર એમ કે ચલો અહીંયા એટેક કરવાનો છે, એટલે પેલા એ ભસવાનું ચાલુ કરે, પછી ધીમે ધીમે બધા ભસવાનું ચાલુ કરે. તો એવી રીતના મૃત્યુ સમયની જે પણ ઈચ્છા છે એ પ્રમાણે આપણને શરીર મળે, મૂઢયોની ગમે, ઉધ્વયોની મળે, અધયોની મળે, અથવા તો અહીંયા પૃથ્વી લોકમાં જ આપણે રહીએ. પછી ભગવાન આગળ બીજા એમ કે છે ને કે જે મારું સ્મરણ કરશે અંતકાલે જ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવર. તો જે મારો સ્મરણ કરશે, જે મારા ભાવ સાથે મૃત્યુ પામશે એ મારા ધામને પામશે. પણ ખાલી ભાવ જ એટલું જરૂરી નથી, કર્મ પણ આપણા એવા હોવા જોઈએ, બરાબર. તો ભગવાન એમ કે છે કર્મ પણ તમે એવા કરો જેથી તમે મારા ધામને પામો. તો અહીંયા ભગવાને સરસ મજાનું આપણને ઉદાહરણથી સમજાવેલું છે.
કે પ્રતિબિંબનું માધ્યમ છે એ શું છે તો કે આધ્યાત્મિક જગત છે એનું અહીંયા રેપ્લિકા આપણે પ્રભુએ કીધું એવી રીતના કે પ્રતિબિંબ પડે છે. પછી પોષણ કઈ રીતના થાય છે આ વૃક્ષનું? તો ત્રણેય ગુણો દ્વારા પોષણ થાય છે. પછી મૂળ શું છે? તો સર્વોચ્ચ ઉપર આવેલું બ્રહ્મલોક છે. આપણે બધા બ્રહ્માજીમાંથી આવીએ છીએ ને. અમુક લોકો એમ કેતા હોય ને કે ભગવાન છે એ નિરાકાર છે, દેખાતા નથી, બરાબર? તો આપણે એને કહી કે તમારા દાદા તમે જોયા છે? તો કે હા. તો એના દાદા? તો કે હા. એના દાદા? તો હા. બધા જોયા છે, પણ જે મૂળ ભગવાન માંથી આવીએ, બ્રહ્માજીના પિતા, બ્રહ્માજીનું સર્જન કોને કર્યું છે? ભગવાને. તો એ બ્રહ્માજીનું સ્વરૂપ છે, બરાબર, પણ ભગવાનનું સ્વરૂપ નથી. તો એવું નથી, બરાબર. એ એમની ખોટી માન્યતા છે. ભગવાનનું સરસ મજાનું દ્વિભુજ શ્યામસુંદર મુરલીધર રૂપ છે. પછી એની શાખાઓ શું છે? તો કે ઉપલા અને નીચલા ગ્રહો છે, જે 14 લોક છે, એ બધી એની શાખાઓ છે. ક્યારેક આપણે ઉપલી શાખામાં તો ઉદ્ધવ બ્રહ્માના લોકમાં, ગંધર્વોના લોકમાં, બરાબર, એ બધામાં આપણો જન્મ થાય. ક્યારેક આપણે નીચલી યોનિમાં જન્મ થાય, પાતલ, વિતલ, સુતલ, તલાતલ, એ બધામાં જન્મ થાય. કેટલી વખત આપણે કીડી, મકોડા, વંદા બનીએ. પછી વિવિધ અભિવ્યક્તિઓ. તો દાડીઓના નીચલા ભાગ છે એ મનુષ્ય, પ્રાણી, જેમ જેમ ચેતના ઓછી હોય ને એમ નીચલી યોનિ. ઉદ્ધવ જે હોય એ બધામાં ચેતના, એની કોન્શિયસનેસ સારી હોય. પછી લીલા પાંદડા શું છે? તો કે વેદના મંત્રો છે, વૈદિક સ્ત્રોતો છે. પછી ડાળીઓ ઇન્દ્રિયોના વિષયો છે. રૂપ, રસ, ગંધ, શબ્દ, સ્પર્શ, એ બધા ઇન્દ્રિયોના વિષય છે. પછી શાખાઓની ટોચ શું છે? તો કે એ આપણી ઇન્દ્રિયો છે. અને ફળો શું છે? આપણે જે કર્મ કરી એ ધર્મ, અર્થ, કામ, મોક્ષ, એ ફળ આવે એ વૃક્ષનું. અને આપણને એમ થાય ને, ધર્મ માટે કામ કરીએ, અર્થ માટે, મોક્ષ માટે, બરાબર. તો એ આપણને એમ થાય કે વાહ, મેં તો પુણ્ય કર્મ કર્યું, બરાબર. તો એ જસ્ટ લાઈક અ ફળ. અને એ ફળ પણ કેવું છે? એ રેપ્લિકા છે, સાચું નથી. આપણે એ પકડવા જશું તો આપણે એમાં ડૂબી જશું, પડી જશું, આપણા હાથમાં કઈ પણ આવશે નહીં. એટલે આપણે વારંવાર ભગવાન કહે છે સકામ કર્મ પણ નથી કરવાના. આપણે કયા કર્મ કરવાના છે? ઓનલી એન્ડ ઓનલી અકર્મ, ભગવાનની ભક્તિ કરવાની છે. પછી ફળો શું છે? જીવનનું કર્મ, એ તો આપણે જોયું. પછી જીવાત્મા શું છે? તો કે આ ફળનો જે સ્વાદ લેવામાં આપણે એક ઝાડેથી બીજા વૃક્ષ, એક શાખા ઉપરથી બીજા વૃક્ષમાં કૂદકા માર્યા લખી છે. અને ઝાડ ક્યાં સુધી છે અને ક્યાં સમાપ્ત થાય? તો આનો કઈ અંત નથી, એનો કઈ આદિ નથી. એવી જ રીતના આ ભૌતિક જગત છે, એનો પણ કઈ અંત નથી, કઈ આદિ નથી. આપણે એમાં ફસાયા જ કરી. અને આપણને એમ થાય કે આપણે આમ કરશું તો સુખ મળશે, આમ કરશું તો સુખ મળશે, આમ કરશું સુખ, પણ ક્યાંય સુખ મળતું નથી. આપણે ઇન્દ્રિય વિષયો મેળવવા માટે સતત સંઘર્ષ કર્યા રાખીએ. કર્મ હિ પૂજા, આપણે જોયું ને, ભાગમ ભાગ, દોડમ દોડ. મારે તો આપણે કેટલાયને કહી ને, તમે એક રાઉન્ડ કરો, મંદિરે આવો, આમ કરો, તેમ કરો, ટાઈમ નથી. કેમ ટાઈમ નથી? તો ઇન્દ્રિય વિષય મેળવવામાં આપણે લાગેલા છીએ, એટલે આપણને ટાઈમ નથી. તો આવું ભગવાન સરસ આપણને ઉદાહરણ આપીને સમજાવે છે. હવે આગળ ભગવાન શું કહે છે કે આ આપણે જાણી લીધું કે આ ભૌતિક જગત છે એને તોડવાનું છે, ઇન્દ્રિય તૃપ્તિમાં નથી પડવાનું, આ વિરક્તિમાંથી દૂર થવાનું છે. તો આનો રસ્તો શું? ભગવાન આનું કઈક સોલ્યુશન તો આપો. તો ભગવાન શું સોલ્યુશન આપે છે કે ન રૂપમસ્યેહ તથોપલભ્યતે નાન્તો ન ચાર્થી ન ચ સંપ્રતિષ્ઠા અસ્વત્થમેનં સુવિરૂઢમૂલં અસંગ શસ્ત્રેણ દઢેન છિત્વા તતં પદં તત પરિમાર્ગિતવ્યં યસ્મિન ગતા ન નિવતન્તિ ભૂય તમેવ ચાદ્યં પુરુષં પ્રપદ્યે યત પ્રવૃત્તિ પ્રસુતા પુરાણી. તો આ વૃક્ષ છે એ શું છે? વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ છે, બરાબર. પણ એ વાસ્તવિક સ્વરૂપ છે ને, આપણે અનુભૂતિ આ જગતમાં કરીને ઢગલો છે, આખો દુકાન છે. આપણે વિચારીએ કે આપણે બહુ જ મજા. હરે કૃષ્ણ. અવાજ હરે કપાય. કૃષ્ણ માતાજી, હરે કૃષ્ણ, હરે અવાજ કૃષ્ણ. કપાય છે. ઓકે. તો હવે કેમ થાય છે? હરે કૃષ્ણ હા, આવે છે. આવે છે ને. ક્યારેક ક્યારેક એમાં નેટવર્ક ના પ્રોબ્લેમ થાય છે. કઈ વાંધો નહીં, તમે કહી દેજો, બરાબર.
તો કોઈ પણ છે એ સમજી નથી શકતું કે આ વૃક્ષનો આદિ ક્યાં છે, અંત ક્યાં છે, પરંતુ મનુષ્ય છે ને એ શું કે છે કે અસંગ શસ્ત્રેણ, કે જે આપણે ઇન્દ્રિય તૃપ્તિના વિષયમાં પડેલા રહ્યા છીએ ને, તો એના અસંગ, એને અસંગ કરવાનું. અસંગ એટલે શું? ડિટેચમેન્ટ. બરાબર, ધીમે ધીમે આપણે એ બધીથી ડિટેચ થવાનું અને ધીમે ધીમે એ વૃક્ષની શાખાઓને, વૃક્ષને તોડી નાખવાનું. તો વિરક્તિના શસ્ત્રો વડે દ્રઢ નિશ્ચયપૂર્વક કાપી નાખવું જોઈએ. અને ત્યાર પછી જોઈએ કે જ્યાં ગયા પછી પાછું આવવાનું રહેતું નથી. તો એવું સ્થાન ક્યાં છે ખબર છે તમને કોઈને, કે જ્યાં ગયા પછી પાછું ન આવવું પડે? ગોલોક વૃંદાવન ધામ. ધામ પરમધામ. બોલો, ખૂબ સરસ. ભગવાનનું પરમધામ ગોલોક વૃંદાવન ધામ. ભગવાન કે છે ને, યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ મમ, કે જ્યાં ગયા પછી પાછું આવવું નથી પડતું ને, એવું મારું ધામ છે. બરાબર, તો એ ગોલોક વૃંદાવન ધામમાં જવું હોય તો આપણે વિરક્તિના શસ્ત્રથી આ વૃક્ષને દ્રઢ નિશ્ચય પડે કાપી નાખવો પડશે. અને પછી શું કે છે કે તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણ લેવું જોઈએ, કે જેનાથી અનાદિકાળથી દરેક વસ્તુનો આરંભ થાય છે અને વિસ્તાર પણ થાય છે. દરેક વસ્તુ છે એ ભગવાનમાંથી આવે છે. તો કોઈ પણ વસ્તુ, કોઈ પણ માણસ છે એ સ્પિરિચ્યુઅલ વર્લ્ડ છે, ભગવાનનું ધામ એને જાણી શકતું નથી. કેમ કે આપણને એમ લાગે કે ભૌતિક જગત જ સર્વસ્વ છે, આખી રીતે કોઈ જ નહીં. ભક્તિ છે કે નિરાકારવાદી હોય ને એને, કે ભગવાનનું સરસ મજાનું રૂપ છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, આપણે એનું આપણે એને ગ્રહણ કરવા જોઈએ, એમનું શરણ લેવું જોઈએ. બરાબર, તો બ્રહ્મ લેવલ સુધી જે માણસો જાય ને, એ શું કે ભગવાન માત્ર નિર્વિશેષ બ્રહ્મ છે, કે ભગવાનનો કોઈ આકાર નથી, એક જ ગુણ છે બ્રહ્મ, એમને એ જ દેખાય. એ તો છે ભગવાનના શરીરમાંથી નીકળતું દિવ્ય જે પ્રકાશ નીકળે ને, એફલ્જન્સ છે, લાઇટ છે, તો એ છે. તો બધાના રૂપ હોય. આપણે હમણાં વાત કરીએ એ રીતના દાદાના, આપણા એ પરદાદાના આપણે જોયા નથી, પણ સરસ આપણા ઘરમાં ફોટો હોય, બરાબર, કે ઓલ્ડ એજ વાળા છે, સ્માર્ટ છે, બરાબર, એ બધા પરદાદા છે, એના દાદા છે, એના દાદા છે, આપણને 10 પેઢી સુધી કેટલી વખત નામ આવડતા હોય. બરાબર, તો એ બધાનું રૂપ હતું ને ભગવાનનું રૂપ નથી. તો નહીં, ભગવાનનું રૂપ છે, અહીં કે બરાબર. તો લોકો છે શું કામ બ્રહ્મવાદી હોય એને જાણી નથી શકતા? કેમ કે ત્યાં સુધી શરીરમાં જેટલું બોડીલી એપલ છે ને ત્યાં સુધી પહોંચે, ત્યાંથી આગળ એ પહોંચી જ ન શકે, કેમ કે એ ભક્તિ નથી કરતા. એ માનતા જ નથી ભગવાનનું રૂપ છે. તમે સરસ ભગવાનના રૂપમાં માનો, ભગવાનના ચરણ કમળનું ધ્યાન કરો, તો ભગવાન દદામી બુદ્ધિ યોગમ. હરે અવાજ કપાય હરે હરે રામ રામ હરે હરે. ચલો, હવે તો અહીંયા રૂમમાં તો નેટવર્ક નથી જ આવે, તો હવે મારે બહાર જ જવું પડશે. ચલો, હવે સંભળાય છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સંભળાય છે. હા માતાજી, સંભળાય છે. તો બ્રહ્મવાદીઓ છે ને, નિર્વિશેષ બ્રહ્મવાદી, એ લોકો છે એ એમાં માનતા નથી, કેમ કે ભગવાનનું બોડીલી ઇમ્પલ્શન છે એ જ એમને દેખાય છે. તો અહીંયા ભગવાન રૂપ છે, એવું નથી કે ભગવાન નિરાકાર છે. બરાબર, તો ભગવાન સરસ મજાનું રૂપ છે. તો નિર્વિશેષવાદીઓ હોય એ બધા નથી માનતા, પણ આપણે ભગવાનના સગુણવાદીઓ આપણે કહેવાય. આપણે ભગવાનના સરસ મજાના રૂપમાં માનીએ છીએ. અને આ જે વૃક્ષ છે એ વૃક્ષ છે એને કાપીએ, એને વિરક્તિના શસ્ત્રથી, તો આપણે ભગવાનના ધામમાં જઈ શકીએ, તો આપણે ભગવાન શ્રી કૃષ્ણ ભગવાનનું ચરણનું ગ્રહણ કરી શકીએ, એમનું શરણ લઈ શકીએ. તો આપણે એક વૈરાગ્ય અને વિરક્તિ આપણે લેવલ 1 માં છે. તો વૈરાગ્ય અને વિરક્તિ વચ્ચે શું છે? કોણ છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અવાજ આવે છે મારો?
હા માતાજી. કે ચલો માતાજી તો બ્રેક માતાજી થાય on and છે. off વૈરાગ્ય શું જતો છે? રહે અવાજ છે. બ્રેક થાય છે. એક સરખો નથી અવાજ આવતો, on and off બ્રેક થાય. આવે છે. બહુ જ બ્રેક થાય છે. આવતો જતો રહેશે, ક્યારેક આવે ક્યારેક બંધ થાય, ક્યારેક આવે ક્યારેક બંધ થાય. ચાલુ રાખો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે હવે સંભળાનો અવાજ? હરે કૃષ્ણ. હા હા માતાજી. હા માતાજી આવે છે. ક્યારેક એવું લાગે તો કહી દેજો, બરાબર? કેમ કે થોડુંક છે પ્રોબ્લેમ અહીંયા. ઓકે, ચલો. તો આપણે ક્યાં હતા? વૈરાગ્ય અને વિરક્તિ, બરાબર? શું છે બે વચ્ચે ડિફરન્સ? વૈરાગ્ય શું છે અને વિરક્તિ શું છે? કોણ કહેશે મને? હરે કૃષ્ણ. હવે તો અવાજ આવે છે ને? ક્લિયર? હા માતાજી. હા માતાજી, અવાજ ક્લિયર આવે છે, આપ બોલો. ઓકે, ચલો બોલો. વૈરાગ્ય અને વિરક્તિ વચ્ચે ડિફરન્સ શું છે? વૈરાગ્ય શું છે અને વિરક્તિ શું છે? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. બોલો, ચલો. હરે કૃષ્ણ, બોલો બોલો. વૈરાગ્ય એટલે છે ને, આપણે કોઈ બી વસ્તુને ઇન્દ્રિય તૃપ્તિ કરવાના જે સાધનો કે જે સુખ હોય ને એને છોડવા પડે, મહેનત કરીને, પ્રયત્નો કરીને છોડવા પડે. જ્યારે વિરક્તિ એટલે ભગવાનની ભક્તિ કરતા કરતા જ એ જેની સાથે સાથે છૂટતા જાય ને તેને વિરક્તિ કહેવાય. ખુબ સરસ. હરે બોલ. બીજા કોઈને કઈ એડ કરવું છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. બરાબર. વિરક્તિ એટલે બોલ. બધી ઇન્દ્રિયોને કંટ્રોલ કરીને ડિફરન્ટ મીન્સ જે ભગવાને બતાવેલા છે. અષ્ટાંગ યોગ, આ યોગ, વૈષ્ઠ યોગ, ભક્તિ યોગ છે. એટલે બધી ઇન્દ્રિયોને સંયમિત કંટ્રોલ કરીને જે તમે વિરક્તિ એટલે એને કંટ્રોલ કરો છો ત્યારે એને વિરક્તિ કહેવાય છે. ખુબ સરસ. પ્રભુ માતાજીએ બરાબર જ જવાબ આપ્યો હતો. તમે હરે કીધું કૃષ્ણ. કઈક કોઈને એડ કરવો હોય તો. ખુબ સરસ. હરે હું થોડોક કૃષ્ણ તમને માતાજી. બધાને કન્ફ્યુઝ કરવાની વાત કરતી. બરાબર છે. તો વૈરાગ્ય છે ને એ આપણે કરવું પડે, બરાબર? માતાજીએ કીધું, પ્રભુજીએ કીધું એવી રીતના કે વૈરાગ્ય આપણે શરૂઆતમાં આપણે આ ઇસ્કોન જોઈન કરીએ ને તો 16 રાઉન્ડ કરવાના, 4 નિયમ પાલન કરવાનું, ડુંગળી લસણ નહીં ખાવાના, ચા કોફી નહીં પીવાનું. હવે ચા વગર તો ચાલે જ નહીં. મને કેટલા એમ કેતા હોય માથું દુખે, આમ થાય, તેમ થાય. હવે એ ચા મૂકવો એટલે કેટલી અઘરી પ્રોબ્લેમ થાય. તો એ આપણે પરાણે કરવું પડે. નહીં, મારે ચા નથી જ પીવો, નથી જ પીવો, નથી જ પીવો. પણ ધીમે ધીમે આપણે 16 રાઉન્ડ કરવા માંડીએ, મંગળા આરતી કરીએ, બધા ક્લાસ એટેન્ડ કરીએ, શ્રવણ ઉત્સવોમાં ભાગ લે, તો ધીમે ધીમે પછી આપણે પોતે ચા બનાવીએ ને તો પણ એમ ન થાય કે નહીં પીવું છે, બરાબર? ઓલું ચા પીવા માટે આપણે કહીએ ને કે નાડો તૂટતી હતી. આપણે આમ ટેવ પડી ગઈ હોય એકદમ, આમ ચા ન મળે ને એક ટાઈમ તો ચાલે જ નહીં. પણ પછી તો વર્ષોના વર્ષો થઈ જાય ને તો ક્યારેય ચા યાદ ન આવે. તો એ શું છે? વિરક્તિ છે. ધીમે ધીમે આપણે એના પ્રત્યે ડિટેચ થઈ જાય. જે આપણે એડિક્શન હતું, ટેવ હતી, એ બધું દૂર થઈ જશે. અને એ કઈ રીતના થાય? તો કે એ વિરક્તિનું શસ્ત્ર આપણે લઈ અને આ વૃક્ષને કાપી શકાશે ધીમે ધીમે. અને પછી વૃક્ષ કાપીને શું કરવાનું? તો કે યદ્ગત્વા ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ. આગળ ભગવાન કહેશે તો એ મારું ધામ એવું છે, ત્યાં તમે આવી શકશો. બાકી જો આપણે ઇન્દ્રિય તૃપ્તિમાં રચ્યા પચ્યા રહીશું, કેટલાય લોકો હોય ને અમારા મનમાં ચાલતું જ હોય પણ આપણે બહાર કરીએ નહીં, બરાબર? અમે તો બધું કરીએ પણ અમે તો ડુંગળી લસણ ખાઈએ. હવે ક્યાં ભગવાને કીધું છે આમ નહીં કરવાનું, ક્યાં આમ કીધું છે? આપણે ભક્તિ ટાઈમે ભક્તિ કરવાની અને આ બધા મોજ મજા ટાઈમે મોજ મજા કરવાની, બરાબર? તો એ નહીં ભગવાનના ધામમાં જઈ શકે. ભગવાનના ધામમાં જવું હોય તો આ જે વૃક્ષ છે
એને વિરક્તિના શસ્ત્રથી કાપવું જ પડશે, તો જ આપણે ભગવાનના ધામમાં જઈ શકશું. તો વૃક્ષનું વાસ્તવિક રૂપ આપણે સમજી શું કામ સમજવું જોઈએ, તો કે વૃક્ષ છે એ વાસ્તવિક નથી, એ એનું પ્રતિબિંબ છે. પછી આપણે ધીમે ધીમે આ જો જગતમાંથી બહાર નીકળવાનું છે. આ જ્ઞાન આપણે ભગવાને શું કામ આપ્યું? આપણને એમ થાય ભગવાન તમે આ ઊંધા વૃક્ષનું આ ભૌતિક જગત આવું છે ને આવું છે એવું કેમ કીધું? તો કે તો આપણે ભૌતિક જગતને સારી રીતના સમજી શકીએ તો આપણે અસંગ શસ્ત્રેણ, બરાબર, અસંગનું શસ્ત્ર છે એનાથી આપણે આપણી જે ઇન્દ્રિય તૃપ્તિ છે એને તોડી શકીએ, તો આપણે ભગવાનના ધામમાં જઈ શકીએ. હજી ભગવાન છે ને આગળ એનું ધામ કેવું છે એની વાત કરશે. તો આ વૃક્ષ કેવું છે? વાસ્તવિક નથી, બરાબર. અને વૃક્ષને સંપૂર્ણ રીતે આપણે સમજી શકાય એવું અશક્ય છે. જો પાણીમાં આપણે પ્રતિબિંબ દેખાય ને તો બધી વસ્તુ પ્રતિબિંબમાં ન દેખાય, બરાબર. મોટું પ્રતિબિંબ દેખાય પણ નાની નાની વસ્તુ હોય એ ન દેખાય. અને આ વૃક્ષને આપણે કાપી અને ભગવાનના ધામમાં આપણે જવાનું. અને કઈ રીતના કાપી શકાય? તો કે અનાસક્તિની કુહાડીથી. કુહાડી કેવી હોવી જોઈએ? અનાસક્તિની, વિરક્તિની, વૈરાગ્યની. એનાથી આપણે આ વૃક્ષને કાપી અને ભગવાનના ધામમાં આપણે જઈ શકાય. પછી જો આ પુલ છે વચ્ચે, બરાબર, તો આ પુલ ઉપર આપણે અત્યારે છીએ, બરાબર. તો આ પુલ ઉપર આમ સરસ મજાનો છે પુલ, નીચે ખીણ છે, એકદમ સરસ ઠંડી હવા આવે છે, આમ આજુબાજુનું વાતાવરણ એવું આહલાદક લાગે છે, આપણને બહુ મજા આવે છે. પણ આ પુલ કેવો છે? જો વચ્ચે ક્યાંય આપણે પકડવાનું નથી, બરાબર. હવે થોડોક જોરદાર વાવાઝોડું ટાઈપનો વંટોળ આવે ને તો આપણે નીચે પડી જઈએ. ગમે ત્યારે થોડોક પગ હલી જાય, થોડુંક ચાલવામાં આડું અવડું થઈ જાય તો આપણે તરત નીચે પડી જઈએ. અને આપણે છે એ જ્યાં આપણે પહોંચવાનું છે ગોલોક વૃંદાવન ધામ ત્યાં પહોંચી શકીએ નહીં. તો આ વૃક્ષ, આપણે આ પુલ ઉપર છીએ તો આ પુલ ઉપરથી બહાર નીકળવું હોય તો શું કરવાનું? આપણે બહાર નીકળવાનો રસ્તો શોધવો હોય તો શું કરવાનું? અસંગ શ્રદ્ધેન દ્રઢેન ચિત્વા, વિરક્તિનું જે છે કુહાડી એ લઈને આપણે એને તોડીને આપણે એક જગ્યાએ જતું રહેવાનું. અથવા તો કેવી રીતના હોય, ગુરુ મહારાજ છે એ આપણને રસ્તી આપે, આપણને કહે કે ચલો હું તમને જેવા છો એવા મારા શિષ્ય છો ને, હું તમને ગ્રહણ કરું છું, હું તમને ભગવાનના ધામમાં લઈ જાય. તો આપણે કદાચ થોડો ઘણો પગ આપણો લથડી ગયો હોય ને પડી ગયા હોય ને તો ગુરુ મહારાજ દોરડું ફેંકે, ચલો તમે આ પકડીને ઉપર આવી જાઓ, ભલે તમે જેવા છો એવા, તમારા પાપનું કર્મ મારે ભોગવવું પડશે, મારે આટલું બીમાર રહેવું પડશે. ભગવાનના શાશ્વત મહાન ભક્ત ગુરુ મહારાજ હોય, આપણે દીક્ષા લે ને ત્યારે આપણા બધા જ કર્મો છે એ ગુરુ મહારાજ લઈ લે. તો કેટલી વખત દીક્ષા સેરેમની થાય ને પછી ગુરુ મહારાજ બહુ બીમાર પડી જાય, ખબર જ હોય ગુરુ મહારાજને, છતાં પણ આપણા જેવા પતિ જીવોનો ઉદ્ધાર કરવા માટે ગુરુ મહારાજ છે એ દોરડું નાખે, ચલો તમે આવી જાઓ, હું તમને ગોલોક વૃંદાવન ધામ લઈ જાઉં. પ્રભુપાદ ત્યાં સુધી કે છે કે તમે ભગવાનની કૃષ્ણની ભક્તિ કરશો ને તો કદાચ તમારા માટે જે મેઇન ડોર ખુલ્લો નહીં હોય ને તો હું પાછળના દરવાજેથી તમને લઈ જાય. કે વીઆઈપી હોય ને, આપણે અમુક ઇવેન્ટ હોય તો એ વીઆઈપી છે લાઈનમાં ઉભા ન રહે, એમને જે હોય ને માણસ આવીને પાછળના દરવાજેથી લઈ જાય. તો પ્રભુપાદ કે છે હું તમને બેક ડોર થી લઈ જાય પણ તમે હું કઉ છું એ કરો, બરાબર. અને એ શું છે? 16 માળા કરવાની, 4 નિયમનું પાલન કરવાનું, તો આપણે આ છે એ ભૌતિક જગતમાંથી બહાર નીકળી શકશું. તો અસંગ કરીએ, બરાબર. પછી શું કરવાનું? તો પછી ભક્તિમય સેવા કરવાની, જે પ્રભુપાદે આપણને કીધું છે એ બધું કરવાનું, જે આપણા ગુરુ મહારાજે કીધું છે, જે વૈષ્ણવો આપણને કહે છે એ બધું આપણે કરવાનું. તો આપણે આ રેપ્લિકા, આ પ્રતિબિંબ વાળા ભૌતિક જગતમાંથી બહાર નીકળી અને ભગવાનના ધામમાં આપણે જઈ શકશું. તો અસંગ શ્રદ્ધેન દ્રઢેન ચિત્વા, અસંગ છે, અસંગ એટલે સંગ એટલે જોડાણ, બરાબર. તો અસંગ એટલે એ જોડાણને દૂર કરી નાખવાની. જો પિક્ચરમાં સરસ બતાડ્યું છે. તો આ કઈ રીતના એ છે સાંકળ, એમાંથી આપણે દૂર થઈ શકીએ? તો કે એક જ્ઞાન દ્વારા, બરાબર. જ્ઞાન આપણે તો બીજું પ્રભુના શરણે જઈએ તો, અને શાશ્વત આવાસ આપણે ભગવાનનો પ્રાપ્ત કરીએ. તો આપણે અહીંયા બધા 3 ગુણોની સાંકળથી બંધાયેલા છીએ, સત્વ ગુણ, રજસ ગુણ, તમસ ગુણ, અને એને આપણે ઇન્દ્રિય તૃપ્તિના વિષયોમાં પડેલા છીએ, આપણને જ્ઞાન નથી, બરાબર. તો એ બધું જ્ઞાન લઈ અને આપણે વિરક્તિ વૈરાગ્યથી આ વૃક્ષને તોડી નાખવાનું, એ સાંકળને તોડી નાખવાની અને એમાંથી બહાર નીકળવાનું. એકમાત્ર એ વૃક્ષમાંથી બહાર નીકળવાનો રસ્તો શું છે? તો કે અનાસક્તિ. અને એ અનાસક્તિ, એ વૈરાગ્ય ક્યારે આવે?
જ્યારે ભગવાન પ્રત્યે આપણને પ્રેમ થાય ત્યારે, જ્યારે આપણે એમ વિચારી કે આ મારું નથી, આ કૃષ્ણનું છે, બરાબર, આપણને એમ થાય કે આપણે આ ખાવું છે, તે ખાવું છે, તો આપણે ભગવાનને અર્પણ કરી, નહીં, આ તો મારા ભગવાનનું છે, આ તો મેં ભગવાન માટે ભોગ બનાવ્યો છે, પછી આપણે ભગવાનને ઓફર કરીએ ભોગ, પછી આપણે એ ખાઈ, તો એ આપણી ઇન્દ્રિય તૃપ્તિ ન થઈ, પ્રસાદ થઈ ગયો ને. પ્રસાદમની તો ખૂબ જ મહિમા છે. આટલા બધા હિપ્પીઝ હતા જેને ખાવાનું પીવાનું કઈ પણ જ્ઞાન નહોતું, કપડા પહેરવાની કઈ ભાન નહોતું, એ લોકો બધા ભક્ત કઈ રીતે બન્યા? પ્રસાદથી. પ્રભુપાદ એમને રોજ ગુલાબ જાંબુ, ઇસ્કોન બુલેટ કહેવાય, ખવડાવતા હતા, એનાથી એ બધા છે એ ભક્ત બની ગયા. તો આપણે ઇન્દ્રિય તૃપ્તિ નથી કરવાની, આપણે ગમે એ કામ કરીએ એમાં શું કરવાનું? સેન્ટ્રલમાં કૃષ્ણને રાખવાનું. પ્રભુજી શ્લોકો હોય, પૈસા કમાવા જાય તો પૈસા કોના માટે કમાવાના છે? ભગવાન માટે. કે હું મારા ઘરમાં જે કૃષ્ણ ભક્તો છે, મારા પત્ની છે, મારા બાળકો છે, તો એ કૃષ્ણ ભક્ત બને, મંદિરમાં ડોનેશન કરીએ, ભગવદ ગીતા આપણે વિતરણ કરીએ લઈને, બરાબર, કઈક ઉત્સવ હોય તો આપણે પૈસા છે એ ભગવાન માટે સ્પેન્ડ કરીએ. તો એવી રીતે આપણું જયારે કર્મ થશે ને, જયારે સેન્ટ્રલમાં કૃષ્ણ હોય, ત્યારે આપણા કર્મ છે એ એકદમ સરસ મજાના, આપણે કૃષ્ણ ભાવના અમૃતયુક્ત થશે અને આપણે આ વૃક્ષમાંથી ધીમે ધીમે બહાર નીકળી શકીશું. ધીરે ધીરે આપણે અસ્તંગનું શસ્ત્ર છે એ આપણું મજબૂત બનતું જશે. તો એકદમ મજબૂત વસ્તુ હોય એને તોડવા માટે શસ્ત્ર પણ એવું મજબૂત જોઈએ ને, તો આપણે એવા ભૌતિકાય જે જગતમાં પડેલા છે એકદમ મજબૂત, એકદમ મોટું વૃક્ષ થઈ ગયું છે, એનું મૂળ, મેઇન મૂળ કયું છે ને એ પણ આપણને ખબર નથી. અને એવું આપણા ગુજરાતમાં પણ એવો વડ છે કે એનું મૂળ એકદમ જાડું, બધું આપણને ખબર જ ન પડે કે ઓરિજિનલ મેઇન મૂળ કયું છે. તો એવું કયું વૃક્ષ છે, ક્યાં એવો વડ આવેલો છે, ખબર છે તમને લોકોને? તો એ કબીર વડ છે એ એવો છે કે એમાં કેટલાય બધાય છે, અને એનું છે ને વડમાં વડવાઈઓ બને, વડવાઈ પછી નીચે જમીનમાં અડી જાય ને પછી એ પણ મૂળ બની જાય. તો કબીર વડમાં એવું કેટલાય વિસ્તાર સુધી વિસ્તરેલો કે ખબર જ ન પડે. એવડું મોટું વૃક્ષ એને કાપવું હોય તો કેવું શસ્ત્ર જોઈએ? એકદમ ધારદાર, એકદમ યુક્ત જોઈએ ને. તો એવું વૃક્ષ ક્યારે આવ્યું? એવું આપણે શસ્ત્ર ક્યારે બનાવી શકશું? જયારે આપણે એકદમ સચોટ, એકદમ સટીક ભક્તિ કરશું ત્યારે. હરે કૃષ્ણ પ્રભુજી. અમરીશનાથ કૃષ્ણ પ્રભુ બોલો. માતાજી, અહીંયા ગાંધીનગર થી 25 કિલોમીટર એક બીજો એવો જ વડ થઈ રહ્યો છે, કંઠારપુર નો વડ છે, જૂનો છે અને ગવર્મેન્ટ એને ડેવલપમેન્ટ કરી રહી છે. હરે કૃષ્ણ. હરે બહુ ખૂબ સરસ. પણ આપણે તો એ તો બરાબર છે, તો એ જગત, આ જગતનો વડ છે. આપણે જોવા માટે જઈએ, અહીંયા પિકનિક સ્પોટ હોય, એકદમ આમ ઘટાટોપ મસ્ત હોય, તો ત્યાં આપણે જઈએ, મજા આવે આપણને. પણ આપણે અહીંયા ભગવાન શું કે છે કે એ આવે છે ઊંધું વૃક્ષ છે, વડ છે, એને આપણે તોડી નાખવાનો છે. એકદમ મજબૂત શસ્ત્રથી આપણે એને તોડી શકીશું. હવે આગળ શું કે છે કે શરણાગતિની પ્રક્રિયા. કોઈ માણસ શરણાગત છે તો આપણને એ કઈ રીતના ખબર પડે? બરાબર, વિરક્તિ થાય પછી શું થાય? શરણાગતિની આવે ને સ્ટેપ, એક સ્ટેપ પછી સ્ટેપ આવે, બરાબર. પહેલા શ્રદ્ધા થાય, પછી વિશ્વાસ થાય, પછી ધીમે ધીમે વિરક્તિ, વૈરાગ્ય, પછી ભાવ ભક્તિ, તો વિરક્તિ પછી શરણાગતિ થાય, ભગવાનને 100% શરણાગત. તો એ શરણાગત છે કે નહીં, એના લક્ષણો શું છે એ આપણને કેમ ખબર પડે? તો ભગવાન શું કે છે? નિર્માન મોહા, બરાબર, એને કોઈ પણ માનની કામના નથી. નિર્માન, બરાબર, મિથ્યા પ્રતિષ્ઠાની કોઈ પણ કામના નથી. આપણે કે છે ને ચૈતન્ય મહાપ્રભુ શિક્ષાષ્ટકમમાં કે છે, તૃણાદપી સુનિચેન તરોરપી સહિષ્ણુના અમાની ના માન દેન કીર્તન્ય સદા હરિ. એકદમ તૃણ, શેરડીનું તણખું હોય એ કેટલું આમ હોય, એકદમ મોહની કામના નહીં, બિલકુલ. જે કોઈ આવે એને કચડી જાય, પગ ઉપર ચાલે, બરાબર. તો એવા અમાની ના માન દેન, માનની બિલકુલ કામના નથી, પણ બધાને માન આપે છે, બરાબર. અને કીર્તન્ય સદા હરિ, તો કીર્તન્ય સદા હરિ થાય. તો એવા આપણે એવા હોવા જોઈએ. જે શરણાગતિ હોય ને ભગવાનનું, કે તો આપણે તો કેવું હોય, થોડુંક અપમાન થાય ને તો એકદમ આપણે તો ગુસ્સો, આપણો પારો તરત ઉપર ચડી જાય. આને મને માન નો આપ્યું, મને ક્યાં ગયા હોય તો ચેર નો આપી, મને હેલો નો કીધું, મારું સ્વાગત નો કર્યું. અરે ભાઈ, આપણે તો ભગવાનના દાસ છીએ, દાસી છીએ, આપણને એવી માનની કામના હોવી જોઈએ નહીં. આપણે જયારે એવું સ્ટેજ પહોંચશું ને ત્યારે આપણે શરણાગતિની પ્રક્રિયા આપણી શરૂ થશે, બરાબર. પછી નિર્માન મોહા, મોહ પણ ન હોય. આ મારું છે, આ મારું છે, આ મારી પત્ની, આ મારો પતિ, આ મારું ઘર, આ મારું બાળક, આ મારું શરીર, મારું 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 મારું, બરાબર. તો એવો બિલકુલ મોહ ન હોય. પછી જીતસંગ દોષા,
તો જીત સંઘ, કયો સંઘ? કુસંગ છે એને જીતવાનો છે, ખરાબ સંઘ છે એને જીતવાનો છે. ખૂબ જ મહત્વનું છે. જો ચૈતન્ય મહાપ્રભુ શું કે છે કે સંઘ નહીં કરો ને સત્સંગ ઓછો થશે ને તો ચાલશે, પણ કુસત્સંગ છે ને એ બિલકુલ નહીં થવાનો. એટલે આપણે જો ભક્તોનું એસોસિએશન ઓછું લઈશું ને તો ચાલશે, પણ અભક્તો છે બરાબર, જે નાસ્તિકો છે, જે ભગવાનમાં માનતા નથી, એ લોકોનો સંગ કરશું ને તો એ બિલકુલ નહીં ચાલે. એટલે આપણે એ કુસંગ ન થાય ને એનું ખાસ ધ્યાન રાખવાનું. જો કળિયુગના સમયમાં તો બધા જ અસુરો છે, બધા બરાબર. આપણે આપણી સ્કૂલમાં બાળકને ભણવા મૂકેલું હોય ને તો બાળકને એવું જ્ઞાન મળશે ને કે એક સમયે અત્યારે કેટલી બધી એવી સ્કૂલો ચાલે છે બરાબર. નામ નથી લેતી પણ તમને બધાને ખબર છે મીડિયમ ઇંગ્લિશની સ્કૂલો છે, એમાં ભગવાનનું ક્યાંય હોય જ નહીં. આપણા ભગવાનનું ક્યાંય ફોટો ન હોય. કેટલી બાળકીઓ છે એ પેલા ઇયરિંગ નાનકડા પહેરીને જાય ને તો એ પણ નહીં ચાલે. બ્રેસલેટ નહીં ચાલે, તિલક નહીં ચાલે, ચાંદલો નાનકડો કરેલો હોય, કોટ કરેલું હોય બરાબર, બ્લેક અથવા રેડ કલર નું, તો એ નહીં ચાલે. કેમ તો કે અમે એમાં કઈ માનતા જ નથી. અરે ભાઈ, આ તો તિલક છે, આ ચૂડી બંગડી પહેરવાનું મહત્વ છે, કાનમાં ઇયરિંગ પહેરવાનું મહત્વ છે. તમે શાસ્ત્ર વાંચીને જુઓ તો ખરા. પણ એ બધાને તો શું છે, પોતાના જ સંપ્રદાયનો પ્રચાર કરવો છે. જે આપણા જે પાસ્ટ છે, આપણી જે સંસ્કૃતિ છે, આપણા એની પાછળના તથ્યો શું છે, આપણને એમ લાગે ને કે હવે તિલક કરવાનું શું મહત્વ હોય, પણ મહત્વ છે, સાયન્ટિફિક રીતે મહત્વ છે. ગઈકાલે એકાદશી હતી બરાબર, કેટલા લોકોએ એકાદશીનો ફાસ્ટ કર્યો તો? હરે કૃષ્ણ, હેન્ડ રેઝ કરો. ચલો ચલો ચલો, 12, 15, 16, 18, ખૂબ સરસ, 20, 21, 22, 23, 24, 25, 26, હજી થાય છે આગળ 28. ચલો એક વખતમાં કરી દો ફટાફટ એટલે ખબર પડે. 30, 31, 33, 35, ખૂબ સરસ. ચલો મેં પણ કર્યો છે બરાબર, એટલે 34, 35 લોકો. પણ આપણે પાર્ટિસિપેટ કેટલા બધા છે, તો કેમ એ બધાએ નથી કર્યું? ભગવાને કીધું છે બરાબર કે ભગવાનને પ્રિય તિથિ છે, માધવ તિથિ કીધી છે એકાદશીની. અને એકાદશીનો ફાસ્ટ આપણે ભક્તિની રીતે હજી એમ થાય ને કે હજી ભક્તિ આપણામાં જાગૃત નથી થઈ બરાબર, તો પણ સાયન્ટિફિક રીતે પ્રૂવ થયેલું છે કે 15 દિવસમાં એક દિવસ આપણે આપણા ઇન્ટેસ્ટાઇનને રેસ્ટ આપવો જોઈએ. આપણા બોડીમાં જે કઈ ટોક્સિક જમા થયું છે ને એ આપણે એક દિવસ શાંતિ આપશું ને, એક દિવસ કાંઈ પણ ખોરાક નહીં લઈએ ને તો એ બધા છે એ બહાર નીકળી જશે. એ છે એ આપણું બોડી એકદમ પ્યોર થઈ જશે. જે પણ ટોક્સિક છે એ બધું શરીરમાંથી બહાર નીકળી જશે અને આપણે હેલ્ધી રહેશું. આપણી આયુષ્ય જેટલી છે ને એમાં 5 થી 10 વર્ષ આયુષ્ય વધી જશે, બીમારી આપણી નહીં આવે. તો એ ભાવથી પણ આપણે એકાદશીનો ઉપવાસ કરવો જોઈએ. હરે કૃષ્ણ. સ્વેની માતાજી, હરે કૃષ્ણ. અવાજ આવે છે મારો? આવે છે માતાજી? હા માતાજી આવે છે. અવાજ આવે છે સ્વેની માતાજી? પટેલ માતાજી, તમારો હેન્ડ રેઝ છે, કઈ છે પ્રોબ્લેમ? હરે કૃષ્ણ. ઓકે ચલો, ક્વેશ્ચન હોય તો આપણે એકાદશી નો હેન્ડ રેઝ કર્યો છે. હરે કૃષ્ણ. ઓકે ઓકે સરસ. ચલો, જે લોકો એકાદશી કરી છે એ લોકોને ખૂબ ખૂબ ધન્યવાદ. અને આમ નામ કરવી જ જોઈએ, અને નથી કરી એ લોકો પણ કરો. જો એવું નથી કે સહજ અલાજ કરવી, સફલાજ કરવી, તમે બધું ખાઈને કરો બરાબર. જામો, પછી પેલું શું કેવાય, સૂકી ભાજી, એ બધું ખાઈને પણ તમે કરી શકો છો. ફ્રૂટ આપણે ખાઈ શકીએ, રાજગરાનો શીરો હોય, રાજગરાની પૂરી હોય, ખૂબ સરસ. આપણે બધું ખાઈને કરવાની. પણ એકાદશીમાં અન્ન નહીં ખાવાનું. કેમ કે આપણે જો શાસ્ત્રોની વાત કરીએ ને તો કલયુગ છે એ એકાદશીમાં અન્નના રૂપમાં રહેલો છે. પાપ પુરુષ છે એકાદશીમાં અન્નના રૂપમાં રહેલો છે. એટલે આપણે અન્ન તો ખાવું જ ન જોઈએ. ઇવન આપણે ત્યાં સુધી કે વૈષ્ણવો તો અન્ન ખાતા પણ નથી અને બીજાને ખવડાવતા પણ નથી. તો જે ઉચ્ચ કક્ષાનો વૈષ્ણવ હોય ને, જે સિનિયર ડિવોટી, એ લોકો તો એ દિવસે બનાવે પણ નહીં. આપણે તો આપણા ફેમિલીમાં કોઈ બીજા રહેતા હોય તો આપણે એકાદશી કરીએ, પણ એ લોકોને ખાવું છે તો બનાવી દેવું પડે ને. પણ વૈષ્ણવો હોય, જે સિનિયર ડિવોટી હોય, એકદમ ડેડિકેટેડ હોય, તો એ લોકો છે એ દિવસે બનાવીને કોઈને ખવડાવે પણ નહીં. તો એ બધું કરશું ત્યારે આપણે ધીમે ધીમે ભગવાનના પ્રિય બની શકશું. તો આપણે ક્યાંથી ત્યાં હતા, કુસંગ. તો બાળકો છે અત્યારે એકદમ એવું જ્ઞાન આપે છે, મિશનરી સ્કૂલ હોય એમાં એ બધા છે ધીમે ધીમે ભગવાનથી દૂર થઈ જાય. તો આપણે ભગવાનનું જ્ઞાન આપણા બાળકોને આપવું પડે કે એમનો આ કુસંગ થઈ રહ્યો છે. તો આપણે પોસિબલ હોય તો સ્કૂલ પણ બદલી
જોઈએ ને એટલીસ્ટ ઘરે એમને 1 થી 2 કલાક જેટલો ટાઈમ મળે એટલો આપણે એને શીખવાડવું જોઈએ. આપણા કિડ્સ ના ક્લાસ ચાલે છે એ જોઈન કરાવવા જોઈએ. તો જો આપણી જે સંસ્કૃતિ છે આપણને એમ થાય ને કે ભગવદ ગીતા ભાગવતમ અમુક સમયે જતી રહી, બરાબર. આપણે કે છે ને કે એવમ પરંપરા ભગવાન કે છે કે ભગવાન આ ચોથા અધ્યાયમાં ભગવાન અર્જુન કે છે કે આ જ્ઞાન હતું પણ અમુક સમયે આ જ્ઞાન લુપ્ત થઈ ગયું. કેમ લુપ્ત થઈ ગયું? લુપ્ત થવા પાછળ જવાબદાર કોણ છે? આપણા જેવા જ માણસો. આપણે આપણા બાળકો નહીં આપી પછી એમ કે એને તો કઈ ખબર નથી પડતી, તમારી પેઢી તો આવી તમારી પેઢી પણ એ પેઢી આવી બનવી એમાં તમારો જ હાથ છે. તમે એ પેઢી સારી બને એવું કઈક કરો ને, બરાબર. તો આપણે એ જે વાલી જે પેરેન્ટ તરીકે આપણે ધ્યાન રાખવું જોઈએ કે આપણા બાળકોમાં પણ કુસંગ ન થાય, એને સત્સંગ જ થાય. પછી આધ્યાત્મ નિત્યા, તો નિત્ય આધ્યાત્મ કરવાનું શેનું? ભગવદ ગીતાનું ભાગવતમનું એટલીસ્ટ 1 કલાક અડધી કલાક એવી રાખવાની કે આખું ઘરના ફેમિલી મેમ્બર બધા બેસીને ભગવદ ગીતાનો અધ્યાય વાંચે, 1 શ્લોક વાંચે, ભાગવતમનો 1 શ્લોક વાંચે, 1 કથા વાંચે, બરાબર. એવું એક આપણે ટેવ પાડવી જોઈએ. પછી વિનિવૃત્ત કામા, તો કામ વાસના છે, ભૌતિક કામ વાસના, એનાથી આપણે નિવૃત્ત થવાનું છે. તો અહીં જે કઈ છે એ બધું લસ્ટ છે. આપણને એમ થાય ને હું તો આને પ્રેમ કરું છું, પણ એ પ્રેમ કેવો છે? 1-2 વસ્તુ એને નહીં ગમતી કરી દેશું એટલે એ પ્રેમ 0, તરત બ્રેકઅપ. તું તારા રસ્તે તું તારા રસ્તે, બરાબર. પેલા એમ કે હું તમારા વગર નહીં જીવી શકું, પછી થોડોક સમય ભેગા રહે એટલે કે હું તને આઈ વિલ કિલ યુ, હું તમને મારી નાખીશ. એવો અમુક કૂતરા બિલાડા જેવી અમુક પતિ પત્નીની જિંદગી હોય, બરાબર. અમુક પ્રેમી પ્રેમિકા હોય તો પેલા મેરેજ ન થયા હોય ત્યાં સુધી બહુ સારું લાગતું હોય, પછી મેરેજ થાય એટલે રોજ ઝઘડા, અમુક સમય થાય એટલે ડિવોર્સ સુધી આવી જાય. તો અહીંયા આ જગતમાં ક્યાંય સાચો પ્રેમ નથી. સાચો પ્રેમ ક્યાં છે? માત્ર ભગવાનના ધામમાં, ભગવાન પ્રત્યે. એમાં એકદમ સ્વાર્થ નથી, નિસ્વાર્થ પ્રેમ છે. અહીંયા આપણે જોઈએ ને માતા બાળક વચ્ચેનો હોય ને સંબંધ, તો એમાં પણ સ્વાર્થ છે, બરાબર. તો આપણે ભૌતિક કામ વાસનાથી દૂર થવાનું. પછી શું છે? દ્વંદ્વે વિમુક્તા, દ્વંદ્વ છે, સુખ દુઃખ, તડકો છાયો, લાભ હાનિ, એ બધા દ્વંદ્વથી પણ મુક્ત થવાનું છે, બરાબર. આપણને કોઈ પણ કાંઈ અસર ન કરવું જોઈએ. દુઃખ હોય તો આપણે મંદિરે જાય, મંગલા આરતી કરીને ભગવાનને પ્રણામ કરીને 16 ની 32 માળે કરી, પછી સુખ આવે એટલે બધું ભૂલાઈ જાય. દુઃખ આવે એટલે ભગવાન વળી યાદ આવે. તો એવું નહીં, આપણે એ બંને પરિસ્થિતિમાં સેમ રહેવા જોઈએ. તો એવી રીતે આપણે ભગવાનને શરણે જશું ત્યારે આપણે એ શાશ્વત પદ ભગવાનના ધામને આપણે પામી શકશું. તો આપણે 1 કલાક થઈ ગયો છે, આપણે નાનકડો બ્રેક રાખીએ અને બ્રેક પછી ફરીથી આપણે છઠ્ઠા અધ્યાયથી સ્ટાર્ટ કરશું. ત્યાં સુધી કોઈને કીર્તન લેવું છે? હરે કૃષ્ણ. આજે કીર્તન કોણ લેવાનું છે? હું લઉં માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. લો ચલો માતાજી. હરે કૃષ્ણ. જય રાધે જય કૃષ્ણ જય વૃંદાવન શ્રી ગોવિંદ ગોપીનાથ મદન મોહન જય રાધે જય કૃષ્ણ જય વૃંદાવન શ્રી ગોવિંદ ગોપીનાથ મદન મોહન શ્યામ કુંડ રાધા કુંડ ગિરિ ગોવર્ધન શ્યામ કુંડ રાધા કુંડ ગિરિ ગોવર્ધન શ્રી ગોવિંદ ગોપીનાથ મદન મોહન કેસી ઘાટ બંસી ભટ્ટ દ્વાદશ કાનન કેસી ઘાટ બંસી ભટ્ટ દ્વાદશ કાનન जहाँ सब लीला कैला श्री नंद नंदन जहाँ सब लीला कैला श्री नंद नंदन जय राधे जय कृष्ण जय वृंदावन कालिंदी जमुना जय जय महावन कालिंदी जमुना जय जय महावन जय राधे
જય કૃષ્ણ જય વૃંદાવન ઇન્દ ગોપીનાથ મદન મોહન કૃષ્ણ બલરામ જય કૃષ્ણ બલરામ રાધે શ્યામ જય રાધે શ્યામ ગૌર નિતાય શ્રી શ્રી ગૌર નિતાય પ્રભુપાદ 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 હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ માતા ખૂબ સરસ માતાજી, ધન્યવાદ. ખૂબ ખૂબ સરસ કીર્તન લીધું. આવી રીતના રાધા ગોવિંદજીની સેવા કરતા રહો. ખૂબ ધન્યવાદ. હરે કૃષ્ણ. ચલો તો હવે આગળ વધીએ. આપણે અહીં સુધી જોયું 5મા શ્લોક સુધી. તો હવે સર્વોચ્ચ વ્યક્તિ એને શરણાગતિ કોણ આપી શકે? બરાબર, કેવા માણસ હોય તો એ શરણાગત છે ભગવાનને? તો આપણે એના અલગ અલગ જોયા. નિર્માન, મોહા, ચિત્તમ દોષા, આધ્યાત્મ મિથ્વા, દ્વંદ્વે વિમુક્તા અને વિનિવૃત્ત કામા. ભૌતિક વાસના અને અસંતુષ્ટિ બિલકુલ એનામાં હોવી જોઈએ નહીં. હવે આપણે બીજો અધ્યાય છે, બીજો વિભાગ છે, એમાં આગળ વધીએ. પહેલો વિભાગ અહીંયા પૂરો થાય છે. તો શું છે એમાં? ભગવાન છે હવે આપણે મટીરિયલિસ્ટિક આ વર્ડ છે, આપણે જગત, એનું તો ઘણું બધું વર્ણન થઈ ગયું. હવે ભગવાન છે ને એ આપણે મેઇન જે છે ભગવાનનું ધામ, એની વાત કરે છે, ઓરિજિનલ જે છે એની. તો એ કેવું છે? તો ન તદ ભાષયતે સૂર્યો ન શશાંકો ન પાવક. તો ત્યાં સૂર્ય નથી કે ચંદ્ર નથી, પાવક અગ્નિ પણ નથી, વીજળી પણ નથી. અને યદ્ગત્વા ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ મમ. કે ત્યાં પહોંચી અને પછી પાછા આ ભૌતિક જગતમાં આવવું પડતું નથી, એવું મારું ધામ છે. ભગવાનનું ધામ ગોલોક વૃંદાવન ધામ કેવું છે? તો કે ત્યાં સૂર્ય અજવાળું થવા માટે સૂર્ય કે ચંદ્ર કે વીજળી, આકાશ, અગ્નિ એની કઈ પણ જરૂર પડતી નથી. મટીરિયલ વર્ડ છે આપણે એ કેવું છે? અંધારું છે. સૂર્ય જતો રહે આપણે એટલે આપણને તરત એમ થાય અંધકાર છે, બરાબર. અને આમ જોવા જાય તો પણ અહીંયા અજ્ઞાનનો અંધકાર છે, આપણને જ્ઞાન નથી. અને ભગવાનના ધામમાં જ્ઞાન છે, ભગવાન પૂર્ણ પુરુષોત્તમ છે એ ખબર છે આપણને. તો સૂર્ય ચંદ્ર ન હોય તો આપણને પ્રકાશ મળે નહીં. હવે આપણે વિચારીએ કે એક દિવસ સૂર્ય ન ઉગે તો શું થાય? બોલો, કોણ કહેશે? એક દિવસ સૂર્ય ઉગે જ નહીં તો પૃથ્વી નાશ પામે. બરાબર. પછી બીજું પૃથ્વી એકદમ ઠંડી થઈ જાય, ઠંડી થઈ જાય. ફરી બોલ, ફરી બોલ. એકદમ ઠંડી, બરફ જામી જાય, બરાબર ને? એક દિવસ સૂર્ય ઉગે નહીં તો પૃથ્વી ઉપરની બધી જ વસ્તુ એકદમ બરફ થઈ જાય. તો આપણે જીવન કેટલું અઘરું થઈ જાય. આપણે કોઈ દિવસ વિચાર્યું ભગવાન તમે આ સૂર્ય ચંદ્ર બનાવ્યો, ખૂબ સારું, અમે જીવન કોઈ પણ હોય તો કઈ પણ આપણે હોય ને ઇન્ફેક્શન, બેક્ટેરિયા એવું કે કાદવ કીચડ ગંદકી, તો સૂર્ય ઉગે તો બધી ગંદકી બધું સુકાઈ જાય, બધું દૂર થઈ જાય. તો ચોમાસામાં ક્યારેક 1-2 દિવસ સુધી વાદળછાયું વાતાવરણ હોય તો આપણને સૂર્યનારાયણ ન દેખાય તો આપણે કેવું એમ થાય આવો દિવસ તો ગમતો નથી, સૂર્ય ઉગે તો સારું, બરાબર. અત્યારે સૂર્યપ્રકાશ ફૂલ, સૂર્યનારાયણ ફૂલ એનો પોપાઈમાં છે, 45, 46 થઈ જાય છે. આપણે અત્યારે કંટાળી ગયા છીએ આટલી બધી ગરમી. તો એ બધી ગરમી, પ્રકાશ, લાઈટ ક્યાંથી આવે છે? હરે કૃષ્ણ. મ્યુટ રાખજો પ્લીઝ. હરે કૃષ્ણ. તો એ સૂર્ય અને ચંદ્ર છે એ ભગવાનના આખું છે. આપણે ભાગવતમમાં કીધું છે. પણ ભગવાનના ધામમાં પ્રકાશિત થવા માટે, ભગવાનના ધામમાં લાઇટનિંગ માટે સૂર્ય ચંદ્રની જરૂર પડતી નથી, બરાબર. પણ સૂર્ય ચંદ્ર છે ખરા, પણ એ શું છે? ભગવાનની લીલા કરવા માટે, ભગવાન એને ફેસિલેટ કરવા માટે છે, ભગવાન એની આંખો કીધી છે. તો આપણે આ બધા બ્રહ્માંડ છે એ બધા બ્રહ્માંડમાં અલગ અલગ સૂર્ય નારાયણ હોય. તો આપણો 14 લોક છે તો એ 14 લોકમાં એક જ સૂર્ય હોય. ઉપરથી દેવી દેવતાઓ છે એ પણ એ જ સૂર્યના દર્શન કરતા હોય. નીચે પાતાળ સૂતળ છે એ બધામાં પણ જે કોઈ છે એ જ સૂર્યનારાયણના દર્શન કરતા હોય. પણ ભગવાનનું ધામ છે ત્યાં સૂર્યની જરૂર પડતી નથી કે ત્યાં ચંદ્રની
પણ જરૂર પડતી નથી. તો આપણને એમ થાય કે સૂર્યનારાયણ ન ઉગે તો કઈ નહીં, અત્યારે તો ઇલેક્ટ્રિસિટી આવી ગઈ છે, રાત પડે એટલે આપણે તરત લાઈટ ચાલુ કરી દે, અને પેલા મોટા હેલોજન ફોક્સ લાઈટ આવે એ તો દિવસ જેવું થઈ જાય, રાત જેવું લાગે નહીં. પણ એ ચલાવવા માટે, એ વીજળી ઉત્પન્ન કરવા માટે પણ આપણે જે શું કેપેસિટર પરે, બરાબર પાણીમાં પડતું હોય, પવનથી પવન શક્તિ પડતી હોય, એવી રીતે પેલું ટર્બાઇન, પછી એમાંથી વીજળી ઉત્પન્ન થાય અને એ વાયર દ્વારા આપણા ઘરે આવે. તો એના પાછળ પણ જે પાણીમાં ટર્બાઇન ફરે છે તો પાણી કોણે બનાવ્યું? બરાબર, ભગવાને. પછી જે પવનમાં પવન ચક્કી ફરે છે તો એ પવન ક્યાંથી આવ્યો? એ કોને બનાવ્યું? કોઈ સાયન્ટિસ્ટ બનાવ્યા ગયા હતા? નતા ગયા ને, ભગવાને બનાવેલું છે. તો એ બધું છે એ ડિપેન્ડન્ટ છે, ભગવાન માંથી આવે છે. તો આ એક બ્રહ્માંડમાં એકમાત્ર સૂર્યનારાયણ હોય. તો જો સૂર્યનારાયણ ન ઉગે તો આપણે કીધું રીતના આખું પૃથ્વી, આખું જગત છે એ બરફ થઈ જાય, થીજી જાય. અને આ છે એ ભગવાનનું ધામ છે, એમાં એવી કઈ જરૂર પડતી નથી, ત્યાં કઈ પણ એવું છે નહીં. તો આપણે આ જગતને વિરક્તિના શસ્ત્રથી કાપી અને ભગવાનના પરમધામમાં જવાનું. અને ભગવાનનું પરમધામ કેવું છે? તો યદગત્વા ન નિવર્તન છે, ત્યાં એક વખત જાય ને તો ફરીથી પાછા આવતા નથી. બરાબર, બાકી બધા જગત, બધા લોક છે, 14 લોક છે, એ 14 લોકમાં આપણી ગતિ થાય ને તો આપણા પુણ્ય કર્મ છે કે પાપ કર્મ છે એ 0 થાય, એટલે પાછો આપણે અહીંયા જન્મ લેવો પડે. 11મા અધ્યાયમાં કે છે ને, ક્ષીણે પુણ્ય મળત લોકો વિશંતિ. તમે ગમે એટલા સારા પુણ્ય કરો, ગમે એટલું કરો, પણ એ તમારું 0 થઈ જશે, એ તમારું બેલેન્સ નીલ થઈ જશે, એટલે તમારે વળી પાછું આ ભૌતિક જગતમાં જન્મ લેવો જ પડશે. પણ એકમાત્ર ભગવાનનું ધામ એવું છે કે યદગત્વા ન નિવર્તન્તે, ત્યાં ગયા પછી પાછું આવવું પડતું નથી. ભગવાન આગળ શું કે છે? તદ્ધામમ પરમમ. જો ભગવાન છે એ કે છે પરમમ, એ મારું ધામ છે, બીજા કોઈનું નથી, માત્ર કૃષ્ણનું. ઇન્દ્રનું નહીં, બ્રહ્માનું નહીં, વરુણનું નહીં, કોઈનું નહીં, કોઈ દેવી દેવતાનું નહીં, કોઈનું નહીં, માત્ર ને માત્ર કોનું ધામ છે? ભગવાન શ્રી કૃષ્ણનું. તદ્ધામમ પરમમ. કઠોપનિષદમાં પ્રભુપાદ એમાં રેફરન્સમાં આપે છે, કઠોપનિષદમાં પણ આ જ વાત કરી છે. તો આપણને એમ થાય ભગવાન શું એના ધામની માર્કેટિંગ કરવાની જરૂર છે કે ચલો મારું ધામ આવું છે, મારું ધામ આવું છે, હું આમ છું, હું તેમ છું. કેટલાય લોકોને આમ જલન થતી હોય, ઈર્ષા કરતા હોય કે ભગવાન શું વારંવાર કહે છે કે બીજ પદ પ્રીતા હું છું, અહમ બીજ પદ પ્રીતા, પછી અહમ સર્વસ્ય પ્રભવો, પછી ન અન્ય કિંચિત અસ્તિ ધનંજયમ. બરાબર, અહીં એમ કે છે કે યદગત્વા ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ. કે શું કામ ભગવાન આટલી પબ્લિસિટી કરે છે? હવે ભગવાનને શું પબ્લિસિટી કરવાની જરૂર છે? પણ ભગવાન પબ્લિસિટી નથી કરતા, ભગવાનને આપણા પ્રત્યે પ્રેમ છે. એક પ્રેમાળ પિતા હોય, આપણને એમ કે ને કે જો મેં તો આટલું મોટું મકાન બનાવ્યું છે, આવું એમાં ફેસિલિટી છે, આમ છે, તેમ છે, તું શું અહીંયા નાનકડા કોટડીમાં હેરાન થાય છો, ચાલ મારી સાથે આવતો રહે. બરાબર, તો ભગવાન એટલા માટે પબ્લિસિટી કરે છે, એટલા માટે આપણને એમ કે છે કે આપણને જો આપણે આમ કેવું હોય કે આપણે સિમલા મનાલી જવું હોય તો પેલા આપણે સર્ચ કરીએ, બરાબર, કે આવું છે, આવું છે, યુટ્યુબમાં વિડીયો જોઈએ, કોકનાથી સાંભળીએ, પછી આપણને એ ગમે તો આપણે ત્યાં જઈએ. તો આપણને કોઈ એમ કે જ નહીં ભગવાનનું ધામ આવું છે, ત્યાં આવું છે, તો આપણને એ જવા પ્રત્યે જરા પણ એમ ન થાય ને ચલો ત્યાં જવું છે. તો ભગવાન એમ કે છે કે મારું ધામ આવું છે, ચલો તમે. આપણે કઈક સાંભળેલું હોય કોકનાથી, હરે કૃષ્ણ માતાજી, અવાજ નથી આવતો. માતાજી, હરે કૃષ્ણ, અવાજ નથી આવતો. હરે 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 રામ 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 હરે હરે. સંભળાય છે હવે? હા માતાજી. જો ભગવાનને આપણે ધામ વિશે જાણીએ, એ ધામ વિશે સાંભળીએ, એ ધામ જો ભગવાન આપણને કહે તો આપણે એ જગ્યા પ્રત્યે જવામાં આપણે પ્રેમ થાય, તો આપણે એ જગ્યાએ જવાની ઈચ્છા કરીએ. તો એટલે ભગવાન અહીંયા એમના ધામની વાત કરે છે કે આવું મારું ધામ છે કે ત્યાંથી તમારે પાછું આવવું પડશે નહીં. અને આ તો ભૌતિક જગતમાં તમે જે કહો છો ને મોજ મજા છે, એ તો ખાલી થોડુંક છે, બધાનું તો પ્રતિબિંબ અહીંયા છે પણ નહીં. બરાબર, એ દિવ્ય જગત છે, ત્યાં ભૂખ નથી લાગતી, તરસ નથી લાગતી, પરસેવો નથી વળતો, યુરિનેશન, સ્ટૂલની એ કઈ ક્રિયાઓ નથી થતી, જે કઈ ઈચ્છા કરી એ બધી પૂરી થાય છે. બરાબર, એવું સરસ ભગવાનનું ધામ છે. એવન ત્યાં તો પથ્થર છે ને એ પણ ચેત્ય છે, એ પણ ચિંતન છે, એ પણ બોલી શકે છે. બરાબર, તો એવું સરસ મજાનું ધામ છે. આપણે તો આમ કલ્પના કરીએ ને તો પણ આપણું મગજ આમ ઓલું થઈ જાય, આવું પણ હોઈ શકે.
એવું સરસ ભગવાનનું ધામ છે. ત્યાં કોઈને ઊંઘ નથી આવતી, ત્યાં કોઈને થાક નથી લાગતો. વિચારો તો ખરા કેટલું સરસ ધામ છે. ત્યાં જવા મળે, ત્યાંથી કોઈ પાછા આવે, પણ આપણે બધા મૂર્ખાવ ત્યાં પણ ભગવાનની જેલસી કરીને પાછા અહીંયા આવ્યા કે નહીં ભગવાન તમે જ કેમ એન્જોય કરો, અમારે પણ એન્જોય કરવું છે. અહીંયા આવીને કામની પૂજા હે, ટાઈમ નથી, ભાગમ દોડ, આવા તડકાના, આવા ટાઢના, આવા વરસાદના હેરાન થઈએ છીએ. એટલે ભગવાન આપણને કહે છે કે ચાલ હું તને હાથ આપું, મારો હાથ પકડી તને લઈ જાઉં. બરાબર, ભગવાન એવી રીતના પ્રેમાળ પિતા છે આપણા, ખૂબ દયાળુ છે, એટલે ભગવાન અહીંયા આવે છે, કે છે, અને ભગવાન આપણને લઈ જવા માટે વાત કરે છે. તો તદ્ધામમ પરમમ મમ, ભગવાનનું ધામ કેવું છે એની આપણને લાક્ષણિકતા કીધી છે. સર્વોચ્ચ આ વાત છે. આપણે કેટલું ગમે એટલું આમ જાઓ ચલાવી વાળો બંગલો બનાવી લઈએ ને, બહુ જ સરસ આખું એક મોટું કન્ટ્રી, અમુક લોકો હોય ને આઈલેન્ડ ખરીદી લેતા હોય, તો એ આઈલેન્ડ એવો વૈભવ એટલો વિશાળ હોય છતાં પણ ભગવાનના ધામની સામે કાંઈ પણ નથી, ના બરાબર છે. એવું સરસ ભગવાનનું ધામ છે. હવે આગળ જીવ કોણ છે? બરાબર, જીવ કૃષ્ણનો અંશ છે. તો ભગવાન જ આપણને કહે છે, શું કહે છે? મમે વાંસો જીવ લોકે જીવભૂત સનાતન. તો મમે વાંસો જીવભૂતે, જીવભૂત એટલે માત્ર માણસો નહીં, 84 લાખ યોનિઓ છે ને એ બધાય શું છે? મમે વાંસો, ભગવાનના અંશ છે. અને એ પણ કેવા? સનાતન અંશ છે. આ જે અંશ છે ને કાલે નથી એવું નહીં, સનાતન અંશ છે. અને મનસષ્ટાની ઇન્દ્રિયાણી પ્રકૃતિસ્થાની કશ્યપી, બધ જીવના કારણે તેઓ બધી 6 ઇન્દ્રિયથી કઠોર સંઘર્ષ કરી રહ્યા છે, અને જેમાં મનનો પણ સમાવેશ થાય છે. તો ભગવાનના અંશ એટલે કેવું કે હું ભગવાનની આંગળી છું, તો ઝંખના માતાજી છે એ પગ છે, દીપ્તિ માતાજી છે એ હાથ છે, બરાબર, ભાવિન પ્રભુ છે એ ફેસ છે, એવું તો કે નહીં, એવું નહીં. ભગવાનના બોડીલી અંશ નહીં, પણ ભગવાનના શક્તિના અંશ છે. એટલે જ આપણે ભગવાનની તટસ્થ શક્તિ છે. 7મા અધ્યાયમાં આપણે 3 પ્રકારની શક્તિ જોઈતી ને, બહિરંગા, અંતરંગા અને તટસ્થ. તો જીવ બધી છે એ ભગવાનની તટસ્થ શક્તિના અંશ છે. જો આપણામાં ભગવાન જેટલી જ, ભગવાન જેવી જ શક્તિ છે, પણ આપણામાં એની ક્વોન્ટિટી ઓછી છે, ભગવાનમાં ક્વોન્ટિટી વધારે છે. બરાબર, આપણે ભૂલી ગયા છીએ કે આપણે ભગવાનના અંશ છીએ, એટલે આપણે અહીંયા હેરાન થઈએ છીએ કે આપણે આ 6 ઇન્દ્રિયો છે અને મન છે ને એની સાથે એમાં પડી ગયા છીએ, એટલે આપણે એ મેળવવા માટે કઠોર સંઘર્ષ કરીએ છીએ, એટલે આપણે આ જગતમાં હેરાન થઈએ છીએ. તો આપણે કેટલી વાર એમ થાય કે આપણે ભગવાનના શરીરના અંશ છીએ, તો હવે આપણે એના ટુકડા ટુકડા કરી નાખીએ તો આપણે પણ એક સેમ્પલ ગોડ થઈ ગયા. બરાબર, તો એવું નથી. આપણે ભગવાનના અંશ છીએ, ભગવાન એકમાત્ર છે, પણ આપણે કેવું હતું, ભગવાનની ઈર્ષા કરીને આપણે આ જગતમાં આવ્યા. આપણે પણ ભગવાન થવાનો શોખ હતો, તો ભગવાને કીધું નહીં ઠીક છે ચલો, તો એક ઘર હોય તો એના ભગવાન તો કેમ એક, આપણે એનું જ બધું માનતા હોય, એક એમ ઘરમાં થતું હોય, એની ઈચ્છાને પ્રાધાન્ય આપતું હોય. બરાબર, તો એવી રીતના આપણે પણ આપણા ભગવાન બની ગયા ઘરના, આપણી ઈચ્છા ભગવાન એવી રીતના પૂરી કરી. પણ એવી રીતના નહીં, આપણે એમ સમજી શકીએ કે બુંદીનો લાડુ છે, બરાબર, હવે એમાંથી એક એક બુંદી આપણે ખાઈ જાય તો બધી બુંદી ખાઈ જાય તો બુંદીનું લાડુનું અસ્તિત્વ રહે નહીં. બરાબર, આપણે એક બીજા ઉદાહરણથી સમજીએ. કોઈક વ્યક્તિ છે, બરાબર, હવે એના બાળકો થયા, એક બાળકનો જન્મ થયો તો 1 ફૂટ નાના થઈ ગયા, બીજો જન્મ થયો બીજા બાળકનો તો 2 ફૂટ નાના થઈ ગયા. તો કે હવે ભાઈ કઈ કરો નહીં તો તમારા 4-5 બાળક થશે તો તમે હાવ 0 થઈ જશો. પણ ભગવાનનું એવું નથી. ભગવાનનું કેવું છે? પૂર્ણમદમ પૂર્ણમિદમ પૂર્ણસ્ય ઉદચ્યતે. તો ભગવાન છે એ પૂર્ણ છે, અને પૂર્ણમાંથી આવતી બધી વસ્તુ પણ પૂર્ણ છે. બરાબર, એવું નથી કે પૂર્ણમાંથી આવે તો એ અડધું છે. પ્રકૃતિ છે એ બધું ભગવાનમાંથી આવે છે ને, તો એ પણ પૂર્ણ છે. તો ભગવાનમાંથી કેવું આપણે સમજીએ કે બુંદીનો લાડવો છે, તો આપણે 1 બુંદી ખાધી, 2 બુંદી, આખો બુંદીનો લાડવો ખાઈ ગયા ને તો પણ બુંદીનો લાડવો એમને એમ વધ્યો. બરાબર, 1 + 1 - 1 = 0 થાય ને આપણે, પણ ભગવાનમાં 1 - 1 = 1 જ થાય. બરાબર, એ જ ઈશાવાસ્યમનો સિદ્ધાંત છે. ઈશોપનિષદમાં સરસ મજાનો પ્રભુપાદ આપણને સમજાવે છે. એકમાંથી એક જતું રહે ને તો એક જ વધે, એ ભગવાન છે. અને આપણે આ ક્યારે સમજી શકીએ? જ્યારે આપણે ભક્તિ કરીએ ને ત્યારે. નહીતર આપણે શું માતાજી તમે વાત કરો છો, એકમાંથી એક જાય તો 0 વધે, એકમાંથી એક જાય તો 1 થોડો વધે. પણ ઈશાવાસ્યમનો સિદ્ધાંત છે, ભગવાન પૂર્ણ છે, એમાંથી પૂર્ણ જતું રહે ને તો પણ ભગવાન પૂર્ણ જ વધે. ભગવાન ક્યારેય અપૂર્ણ થાય નહીં. ભગવાનમાંથી ગમે તે જતું રહે તો ભગવાન છે એનો કાંઈ પણ ઓછું ન થાય. ભગવાન ષડૈશ્વર્ય યુક્ત છે. હવે એકાદ ઐશ્વર્ય આપણને ધીરુભાઈ અંબાણીને થોડુંક આપી દીધું, બરાબર, તો ભગવાનનું ઐશ્વર્ય ઓછું થઈ ગયું?
નહીં, ભગવાન તો સંપૂર્ણ સદૈશ્વર્ય ભગવાન પાસે જ રહ્યા. એ ઐશ્વર્યનો થોડોક ભાગ ધીરુભાઈને મળ્યો, બરાબર. તો એવી રીતના આપણે એના અંશ છીએ, તો આપણને ભગવાનની થોડીક ક્વોલિટી મળેલી છે, પણ ભગવાન તો સાક્ષાત સંપૂર્ણ પૂર્ણ છે. અને આપણે અહીંયા હેરાન કેમ થઈએ છીએ, તો કે આપણી 6 ઇન્દ્રિયો, મન અને 5 ઇન્દ્રિયો, એના વિષયોમાં આપણે પડેલા છીએ. એના ઇન્દ્રિય તૃપ્તિ કરવા માટે આપણે પડેલા છીએ. આપણે એના એટલે આપણે આ જગતમાં સંઘર્ષ કરવો પડે છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શોભના બોરા માતાજી, હરે કૃષ્ણ. તમારું માઇક ઘડી ઘડી ચાલુ થઈ જાય છે, ધ્યાન રાખો. આવીન પ્રભુ, તમે પ્રોવોસ્ટ છો ને, પ્લીઝ ટેક. તો આ શ્લોકમાં જીવની સ્વરૂપ અવસ્થાનું વર્ણન કર્યું છે. આપણે શું છીએ? અંશ છીએ, બરાબર. ભગવાન નથી, છતાં પણ કેટલાય લોકો એમના ગુરુ છે એને ભગવાન બનાવી દીધા છે, કેટલાય ભક્તો છે એને ભગવાન બનાવી દીધા છે. પણ અહીં ભગવાન એમ કે છે કે નહીં, તમે બધાય 84 લાખ યોની છે ને, એ બધા મારો અંશ છે, ભગવાન નથી. અને હંમેશા અંશ જ રહેવાના છે, ક્યારેય વિલીન થઈ જવાના છે એવું થવાનું નથી, બરાબર. આપણે કે છે ને, આત્મા છે એ વિલીન નથી થઈ શકતી, બરાબર. ભગવાન અને આત્મા બંને, પરમાત્મા અને આત્મા બંને અલગ અલગ છે, પણ અહીં સનાતન કીધું છે કે હંમેશા આત્મા રહેવાની છે. આત્માનો નાશ થઈ ગયો, જીવનો નાશ થઈ ગયો એવું થવાનું નથી. તો વૈદિક મત અનુસાર શું છે, તો કે પરમેશ્વર પ્રગટ થઈ અને અસંખ્ય એના વિસ્તારો પામે છે. તો એના મુખ્ય વિસ્તારો છે એ આપણે 10 અવતાર ગણીએ, વિષ્ણુ તત્વ છે, રામ છે, નરસિંહ મહાદેવ છે, બરાબર. એ બધા ભગવાનના અવતારો છે, એ બધા વિસ્તારો છે. છતાં પણ ભગવાન છે એ પૂર્ણ રહેવાના છે, એક જ રહેવાના છે. આપણે આ જો આગની લપેટ છે એનું ઉદાહરણ થી જોઈએ કે આગની લપેટ હોય, આગની જ્વાળા, તો એ પૂર્ણ છે અને એમાંથી તીખારા જે નીકળતા હોય એ એના અંશ છે. તો એ આગની લપેટ છે એ પણ દજાડશે અને જે તીખારા નીકળશે એ પણ દજાડશે, બરાબર. બંનેના ગુણ સેમ છે. હવે આપણે ઓલી રસોઈ બનાવતા હોય સગડીમાં પહેલાના સમયમાં, તો એમાં એકદમ લાલ તખ્ત એકદમ થઈ ગયું હોય અંગારો, કોલસો. હવે એ કોલસાને એ બધા કોલસા પાસેથી લઈને આમ દૂર મૂકી દે, તો થોડોક સમય થાય તો એ કોલસો ઠરી જાય, ઠંડો થઈ જાય, એકદમ મૂળ કાળો થઈ જાય. પછી વળી પાછો એને લઈ અને બધા કોલસા સાથે છે અગ્નિ છે ત્યાં મૂકીએ, તો પાછો લાલ ચણોઠી જેવો એકદમ લાલ થઈ જાય, બરાબર. તો આપણે પણ ભગવાનના ધામમાં એકદમ લાલ ચટાક હતા, સરસ મજાના, પણ આપણે ત્યાંથી અલગ થઈ ગયા, એટલે આપણે કાળા થઈ ગયા, અજ્ઞાનના અંધકારમાં ડૂબી ગયા. હવે પાછા આપણે ફરીથી ભગવાનના એ ધામમાં આપણને મૂકી દે, તો ફરીથી પાછા આપણે એકદમ લાલ સરસ મજાના વર્ણના થઈ જઈએ. તો એ છે અહીંયા ભગવાન એની આપણા જીવોની સ્થિતિ શું છે એની વાત કરે છે. તો મૂળ સ્થિતિ આપણે શું છે? ભગવાનનો શાશ્વત ભાગ છીએ, ભગવાનના અંશ છીએ. અને જીવાત્મા છે આધ્યાત્મિક જગત પરમાત્માના લોકમાં જ આપણે હતા, બરાબર. પણ ધીમે ધીમે આપણે એમની હિંસા કરી અને આપણે અહીંયા આવ્યા અને હવે આપણે આ બધી સંઘર્ષ, ભૌતિક સંઘર્ષ જે છે એમાં પડી ગયા. તો મનુષ્ય નહીં પણ બધા જ, કીડીઓથી લઈ અને બ્રહ્મા સુધી બધા જ ભગવાનના અંશ છે. આપણે એમ થાય નહીં આપણે જ અંશ છીએ, તો એવું નથી. અને બદ્ધ જીવ આપણે છીએ. આપણે બદ્ધ કઈ રીતના છીએ, તો કે આપણે ઇન્દ્રિયો માટે કામ કરીએ, આપણે ઇન્દ્રિયોના ગુલામ છીએ. એ કોઈ ગોસ્વામી, એ કોઈ ગોદાસ, બરાબર. તો ગોસ્વામી કોણ હોય? કે જે ઇન્દ્રિયોને જીતી લીધી છે એ. અને આપણે કેવા છીએ? ગોદ્વાસ. આપણે ઇન્દ્રિયો માટે, ઇન્દ્રિય તૃપ્તિ માટે કામ કરીએ છીએ. આ ખાવું છે, આ પહેરવું છે, અહીંયા જવું છે, બરાબર. અમુક લોકોને વ્યસન હોય, કેટલાય પ્રભુજી હોય. હવે જ્યાં સુધી વ્યસન ન મળે ને, પૂરું ન થાય ત્યાં સુધી તો આમ ચાલે જ નહીં. આમ અમુક લોકોને તો આલ્કોહોલ નું એનું અમારે આવતા હોય ને કે વ્યસન મુક્તિ માટે પેશન્ટો આવતા હોય, તો એ લોકો આમ તડફડિયા મારતા હોય, જલ્દી આલ્કોહોલ આપો, જલ્દી આલ્કોહોલ આપો. તો જ્યાં સુધી એને ન મળે ત્યાં સુધી આમ એકદમ ગુલામ એના થઈ ગયા હોય. તો એવી રીતના આપણે પણ ઇન્દ્રિય તૃપ્તિના એવા ગુલામ થઈ ગયા છે. આપણે એમાંથી ત્યારે જ છૂટી શકશું જ્યારે આપણે વિરક્તિના શસ્ત્રથી એને એ વૃક્ષ છે એને તોડી નાખશું.
પછી આધ્યાત્મિક વિશ્વ અને ભૌતિક વિશ્વ કેવું છે એનું આપણે તફાવત આપેલો છે કે આધ્યાત્મિક જગત કાયમી છે અને પેલું છે અસ્થાયી. જો વાસ્તવિક છે મિથ્યા નથી, બરાબર, પણ અસ્થાયી છે. પછી સાચો આધ્યાત્મિક વિશ્વમાં સાચો પ્રેમ હોય, જ્યારે ભૌતિક જગતમાં માત્ર કામ વાસના. પછી સાચું સુખ પણ આધ્યાત્મિક જગતમાં છે. અહીંયા કેવું હોય, કામ ચલાવતું હોય. આપણે વીકેન્ડ આવે તો ક્યાંક ફરવા જઈએ તો આપણને સુખ લાગે, પછી વીકેન્ડ પતે ને સોમવારે પાછા કામે ચડવા માંડે, પાછા આપણે સુખની શોધ કરી, સુખની શોધ કરી. તો આપણે કામ કરીએ છીએ, પૈસા કમાય છે, એ જ આપણું સુખ છે. તો આપણે કેમ વીકેન્ડમાં ફરવા જાય છે, ત્યાં સુખની શોધ કરીએ છીએ, બરાબર. અહીંયા એક પણ સુખ છે એ ટકાઉ નથી, કામ ચલાવ છે, બધા શોર્ટ લાઈવ છે. ફરવા જાય ને તોય આપણે જો 10 દિવસ 12 દિવસ 15 દિવસ ગમે, પછી કેટલાય લોકો 20 દિવસ 25 દિવસ આખા ભારતની આ યાત્રામાં નીકળ્યા હોય ને, આવે એટલે પૂછજો, એટલા થાકી ગયા, એટલા કંટાળી ગયા, હવે તેમ શું ઘર આવે તો સારું. કેમ? તમે તો સુખની શોધમાં ગયા હતા ને. ભાઈ કોઈ પણ સુખ છે અહીંયા કામ ચલાવ છે, ટકાઉ નથી, એકદમ જે કહેવાય ટેમ્પરરી છે. પછી આધ્યાત્મિક જગતમાં સાચા સંબંધ છે, અહીંયા કામ ચલાવ સંબંધ છે. આ જન્મ આપણા પત્ની છે, પતિ છે, બાળકો છે, આગલો જન્મ થશે એમાં એક ભાઈ હશે, આપણે એને ઓળખતા પણ નહીં હોય, બરાબર. પછી અહીંયા ઉદાસી, ત્યાં કોઈ પણ નથી, અહીંયા માત્ર ઉદાસી છે. પછી ત્યાં 4 વાસ્તવિક સમસ્યાઓ ગેરહાજર છે, અહીંયા 4 વાસ્તવિક સમસ્યા હાજર છે. કઈ છે 4 વાસ્તવિક સમસ્યા? હરે કૃષ્ણ, બોલો ચલો. જન્મ મૃત્યુ જરા વ્યાધિ. હરિબોલ. તો ત્યાં એ પણ નથી. તો આપણને એમ થાય ને મૃત્યુ નો આવે, ઘડપણ નો આવે તો કેટલું સારું. પણ અહીંયા તો એ બધું છે. કેટલાય અત્યારે સર્જરી કરાવીને ઘડપણ છુપાવવાનો પ્રયત્ન કરે, પણ એક સમય આવશે ત્યારે એ સર્જરી પણ ફેલ થઈ જશે, બરાબર. તો અહીંયા એ 4 વાસ્તવિક સમસ્યા હાજર છે, ત્યાં વાસ્તવિક સમસ્યાઓ ગેરહાજર છે. એવું ભગવાનનું ધામ છે. હવે આપણને એમ થાય કે આત્માને ભોગવવું કેમ પડે? આત્મા તો કઈ કાર્ય કરતું નથી, કાર્ય કોણ કરે? શરીર કરે છે. તો ભગવાન અહીંયા આપણને ફરીથી એક ઉદાહરણથી સમજાવે છે. જો આપણે પેલા જોયું ને કે જે અઘરા વિષય હોય ને એમાં ભગવાન ઉદાહરણ લઈ આવે છે, તો અહીંયા સરસ મજાનું એક ઉદાહરણથી સમજાવે છે કે પવન છે એ સુગંધ એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય. જો પવનમાં કોઈ પણ પ્રકારની ગંધ સુગંધ કઈ ન હોય, પણ એ છે એ જો કાદવ કીચડ ઉપરથી પસાર થાય, એકદમ ગંધ મારતી વસ્તુ ઉપર, તો એ ગંધ આપણને આવે. એકદમ સરસ મજાના ફૂલ ઉપરથી પસાર થાય, ગુલાબ ઉપરથી, મોગરા ઉપરથી, તો આપણને સરસ મજાની એવી સારી સુગંધ આવે. તો એવી રીતના પવન છે એ સુગંધ એક સ્થળેથી બીજા સ્થળે લઈ જાય, એમ જીવ છે એ આ જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય. જો દેહાંતરણ શું કામ થાય એ અહીંયા સરસ મજાનું કીધું છે, કયા કારણોથી થાય છે, બરાબર. તો આપણું મૃત્યુ થાય ત્યારે આપણું જે એક સોફ્ટવેર છે ને એક હાર્ડવેર છે, બરાબર. તો હાર્ડવેર છે એ પંચમહાભૂતનું બનેલું આપણું આ જે બોડી છે, તો એ અહીંયા ને અહીંયા પડ્યું રહેશે. પણ આપણી આત્મા સાથે શું જશે? મન, બુદ્ધિ અને અહંકાર, બરાબર. એમાં આપણા અમુક કર્મો છે, અમુક આપણી મેમરીઝ છે, અમુક આપણી એક્સપર્ટી છે, એ બધું સ્ટોર થયેલું હોય. એ પછી જયારે બીજો જન્મ થશે ત્યારે એ શરીરમાં ઇન્સ્ટોલ થશે. તો જો કેટલાય બાળક હોય એ જન્મથી જ તો કેટલાય બાળકો છે એ જન્મથી જ બધું એને આવડતું હોય. કેટલા જન્મ થાય ને તો દામોદર અષ્ટકમ બોલતા હોય, કેટલાય જન્મથી કરતાલ વગાડતા આવડતું હોય, કેટલાય નાના હોય તો હજી 3-4 વર્ષના હોય ને તો સરસ મજાના મૃદંગ વગાડતા હોય. એટલું શીખવા ગયા છે. કેટલાય લોકોને એટલો સરસ શ્લોક બોલતા આવડતા હોય, બરાબર. તો એ ક્યાંથી શીખ્યા? તો એ એનું મન, બુદ્ધિ ને અહંકાર જે સાથે ગયા ને એ એને શીખવાડ્યું, બરાબર. તો એ પ્રમાણે એક શરીરમાંથી બીજા શરીર છે એ ધારણ કરે છે, અને પછી તેને ત્યાગી અને એક શરીર છે એનો ત્યાગ કરી દે, બીજું શરીર છે એ ગ્રહણ કરે. તો મૃત્યુ સમયે જેવી ચેતના છે ને એ પ્રમાણે એના બીજું જન્મ મળશે, એવું એનું શરીર મળશે. ધારો કે ભરત રાજા છે તો એની ચેતના હરણમાં હતી, બરાબર. તો એનું બીજું શરીર શેનું મળ્યું? હરણનું. એવી રીતના કોઈ માણસની ચેતના કૂતરામાં હોય તો એનું બીજું શરીર શેનું મળે? કૂતરાનું, બરાબર. કેટલાય પાડે છે પેટ, આખો દિવસ મારો કૂતરો મારો કૂતરો મારો કૂતરો કરતા હોય, રોજ સમય એને કૂતરો જ યાદ આવે અને એની ચેતના કૂતરામાં થાય. તો દેવી ગુણમાં ચેતના હોય તો દેવી શરીર મળે, દેવી ગુણ વાળું દેવી લોકમાં, ઉપરના ઉધ્વ લોકમાં, બરાબર, સ્વર્ગ લોકમાં. અને કૃષ્ણ ભાવના અમૃત હોય એમાં ચેતના હોય તો ભગવાનના ધામને પ્રાપ્ત કરે. તો આપણે છે એ 7મા અધ્યાયમાં જોયું ને સોફ્ટવેર ને હાર્ડવેર, તો આપણે એની વાત કરી.
તો વાયુ છે એમાં કોઈ સુગંધ ન હોય, તો એવી રીતના જળ છે એમાં કોઈ કલર નથી, બરાબર, પાણીમાં. જો તો હરે કૃષ્ણ. તો જરીવાલા માતાજી પ્લીઝ તમારું માઇક ઘડી ઘડી ચાલુ થાય છે, ધ્યાન રાખો. તો વાયુ છે એવી રીતના એની કઈ સ્મેલ નથી, એવી રીતના પાણી છે એનો કોઈ કલર નથી, એ જેની સાથે ભળે એના ગુણ એનામાં આવી જાય. તો ભગવાનને અભિષેક કરે, બરાબર, તો એ ચરણામૃત થઈ જાય. આપણે બધા ધારણ કરીએ, પીએ, ભગવાનની સેવામાં લાગે, અભિષેક કરે, તો એ પણ ભગવાનની સેવામાં એવી રીતના કાદવ કીચડ સાથે મળી જાય તો એ કીચડ બની જાય. તો આપણે એને આપણા ઘરમાં હોય તો પણ બહાર નાખી આવીએ, બરાબર. તો એવી રીતના જેવો સંગ એવો, આપણે કહીએ જેવો સંગ એવો રંગ. તો એવી રીતના આપણને એક પછી એક એવી રીતના શરીર મળે. તો ઘણાને એમ પ્રશ્ન થાય કે આત્મા તો કઈ કામ કરતો નથી, તો દેહાંતર કેવી રીતના થાય? તો એ સરસ મજાનો જવાબ આપેલો છે કે દેહાંતર કઈ રીતના થાય. ભોગતા જે આપણે છીએ, આપણી ઈચ્છા ભોગવવાની આપણી ઈચ્છા છે, આપણે ભોગતા બનવું, એટલે આપણે બીજું શરીર મળે. મૃત્યુ સમયે કોઈક માણસને એન્જિનિયર બનવું હોય પણ હોશિયાર નતા ભણવામાં, બરાબર, તો એને એન્જિનિયરિંગમાં એડમિશન ન મળ્યું, પછી અમુક સમય પછી એનું મૃત્યુ થઈ ગયું, વૃદ્ધાવસ્થામાં મૃત્યુ થઈ ગયું. તો એ છે એની એ ઈચ્છા, મૃત્યુ સમય પણ એમ રહે, કાશ હું એન્જિનિયર બની ગયો તો સારો. તો બીજો જન્મ એનો શું થાય? સમડી તરીકે. સમડી જોયું છે કેવું સરસ મજાનું ઘર બનાવે, બરાબર. આપણે એમ થાય કે આવી કળા ક્યાં શીખવા ગઈ, કોને શીખવાડી એને? તો એ એની ગયા જન્મ કેરી ફોરવર્ડ થયું, એક શરીર ત્યાગ કર્યો ને બીજું શરીર મળ્યું. તો એવી રીતના આપણે જોઈતું લીડર બનવાની ઈચ્છા હોય તો કૂતરો બને, બરાબર. તો એવી રીતના ઈચ્છા મૃત્યુ સમયે કઈ છે એ પ્રમાણે એનું બીજું શરીર મળે. પછી સ્થાનાંતરની પ્રક્રિયા આપણને આ શ્લોકમાં સમજાવવામાં આવી છે, અને પવન અને આપણે પાણી એ બે ઉદાહરણથી આપણે એ જોયું. હવે આગળ ભગવાન શું કે છે? બીજું શરીર મળશે તો ખરું, પણ કેવું મળશે, બરાબર, એના વિશે વાત કરે છે. તો શ્રોતમ ચક્ષુ સ્પર્શનમ ચ રસનમ ઘ્રાણમેવ ચ અધિષ્ઠાય મનશ્ચાયમ વિષયાનુપસેવતે. તો આ પ્રમાણે બીજું શરીર ધારણ કરીએ તો અમુક પ્રકારના કાન, આંખ, જીભ, નાક અને ત્વચા આપણને પ્રાપ્ત થાય. તો જેવી ચેતના હોય એ પ્રકારના, અમુક પ્રકારના એટલે કેવા? ધારો કે આપણે કૂતરામાં, બિલાડીમાં ચેતના હોય, તો આપણે નેક્સ્ટ બર્થ થાય એમાં કૂતરા અને બિલાડીના આપણને આ કાન, નાક, ત્વચા બધું પ્રાપ્ત થાય, બરાબર. એ જે મનની આસપાસ જૂથમાં એકત્ર હોય છે, તો એ બધું એવું હોય કૂતરાનું, તો આપણે મન જે છે એ પણ કૂતરાનું હોય, બરાબર. તો એની સામે કોઈ મિસ વર્લ્ડ આવે તો એને એના પ્રત્યે એટ્રેક્શન ન થાય, પણ કૂતરાની કૂતરી પ્રત્યે જ એટ્રેક્શન થાય, બરાબર. મન જ એનું એવું થઈ ગયું છે. એનું મન છે, પછી આપણે એમ કહીએ મન, બુદ્ધિ ને અહંકાર ગયા, તો મન તો માણસનું છે, આ જન્મ લાસ્ટ બર્થમાં માણસ હતો, પણ એવું નહીં, એના કર્મો એવા છે, એની ચેતના એવી હતી, બરાબર. કેટલાય લોકોને એમ હોય કે મારે તરવું છે, પછી નેક્સ્ટ બર્થમાં ફીસ થાય, તો એનું મન માણસનું ન હોય, પછી એ હરે કૃષ્ણનો જપ ન કરી શકે, એનું એમાં મન જ ન લાગે, એને ખબર જ ન પડે. તો એનું મન પણ છે એ આ બધી ઇન્દ્રિયો સાથે રહી અને એ માછલીનું જ થઈ જાય. એ રીતે તે ઇન્દ્રિય વિષયોના એક વિશિષ્ટ સમૂહને ભોગવે છે. તો જે રંગમાં ભળે એવો રંગ થઈ જાય. તો જે એનું શરીર મળશે, જે એની ઇન્દ્રિયો મળશે, એ પ્રમાણે એનું મન પણ એ પ્રમાણે, એની ચેતના પણ એવી મળશે, અને જેવી ચેતના છે એ પ્રમાણે એ કાર્ય કરશે. પક્ષીઓ હોય તો એની ચેતના એવી હોય તો એ ઉડી શકશે, તો આપણે ઉડી ન શકીએ, બરાબર. તેમ એવી રીતના કૂતરાની ચેતના હોય તો એને કૂતરી પ્રત્યે એટ્રેક્શન થાય, કે અમુક એ ભાવ એમ જ કરશે, બરાબર. પછી એ માણસની જેમ આપણે વાતો કરી એવી રીતના નહીં કરી શકે. તો આ ગુણો છે એ પ્રમાણે ઇન્દ્રિય એને મળશે. તો કોઈકને પગ નથી, કોઈકને આંખ નથી, કોઈકને નાક નથી, બરાબર. તો એ કેમ હોય? તો કે એ એની ગયા જન્મના કર્મ એવા હોય કે એને એ જન્મમાં એ વસ્તુ ગમતી ન હોય, બરાબર. અથવા તો એને ગયા એ જન્મમાં કોઈકનું એ પરેશાન એવી રીતના કરેલા હોય, તો પછી એ પ્રમાણે કર્મ પ્રમાણે એને એવું બીજું શરીર મળે. પણ મન એનું છે એ જે એનું શરીર મળ્યું છે એ પ્રમાણે મન પણ એનું એવું થઈ જશે. પછી ઉત્ક્રામંતમ સિતમ વાપી ભુંજાલમ વા ગુણાન્વિતમ મુમૂઢાનાનું પશ્યંતિ જ્ઞાન ચક્ષુષ. તો કોણ સમજી શકે આ આત્માનું દેહાંતર થાય છે? એ કોણ સમજી શકે? તો શું કે છે? મૂઢા,
મૂર્ખ માણસ છે ને મૂઢ માણસો છે એ સમજી શકતા નથી કે જીવ પોતાના શરીરને કેવી રીતે છોડી દે છે, અને એ પણ સમજી નથી શકતા કે પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ તેઓ કેવા પ્રકારનું શરીર ભોગવે છે. વિમૂઢ કીધા છે, બરાબર. પેલા પણ એક છે ને બુદ્ધિશાળી માણસોની વ્યાખ્યા આવી ગઈ હતી. 10મા અધ્યાયના 8મા શ્લોકમાં ભગવાન શું કહે છે? અહમ સર્વસ્ય પ્રભવો મત સર્વ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ મૂઢા ભાવ. કે બુદ્ધિશાળી મનુષ્ય બુદ્ધિશાળી મનુષ્ય એ છે કે જે મને સમજી શકે, બરાબર. અને અહીંયા શું કીધું છે કે વિમૂઢ, એ માણસો કેવા છે? મૂર્ખાઓ છે, કે જે જીવ પોતાને કેવી રીતે શરીર છોડી દે છે અને એ જાણી શકતા નથી કે પ્રકૃતિના પ્રભાવ હેઠળ તેઓ કેવા પ્રકારનું શરીર ભોગવે છે, એ પણ જાણી શકતા નથી. તો એ માણસો છે એ મૂર્ખ માણસો છે. તો આપણે એ જાણવું હોય તો આપણે બુદ્ધિશાળી થવું પડશે. તો બુદ્ધિશાળી ક્યારે થશું? જ્યારે આપણે અહમ સર્વસ્ય પ્રભવો જાણી લેશું કે ભગવાન જ છે, એમાંથી જ બધું આવે છે. સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડહેડ કોણ છે? ભગવાન છે, એમાંથી બધું આવશે. ત્યારે આપણે બુદ્ધિશાળી કહેવાશું. ત્યારે આપણે આ જાણી શકશું કે જીવ પોતાના શરીરને કેવી રીતે છોડી દે છે અને પ્રકૃતિના ગુણના પ્રભાવ હેઠળ કેવી રીતે શરીર બીજું ધારણ કરે છે. તો અહીંયા એક વર્ડ ખૂબ અગત્યનો શું છે? જ્ઞાન ચક્ષુ સહ. તો જ્ઞાનના ચક્ષુ વડે, જ્ઞાનની આંખોથી, બરાબર, આપણે એ જાણી શકશું. તો જ્ઞાન છે એ માણસ મેળવી નથી શકતો, જે મૂર્ખ માણસ છે એ. અને જ્ઞાન મેળવવું હોય તો આપણે કઈ રીતના એ જ્ઞાન મેળવીએ? સદગુરુના શરણે જઈએ, ગ્રંથોનું શ્રવણ કરીએ, બરાબર, 16 રાઉન્ડ જપ કરીએ, ગુરુ મહારાજની આદેશોનું પાલન કરીએ. તો ભગવાન કે છે દદામી બુદ્ધિ યોગ, હું તમને બુદ્ધિ આપીશ. નહીતર જો આધ્યાત્મિક જ્ઞાન આપણું હોય ને એમ કે આત્મા શરીરથી ભિન્ન છે, શરીર આપણું બદલાયા કરે છે, આપણું બદ્ધ જીવન એટલે શું, આ બધું આપણે જાણીએ તો આપણે બુદ્ધિશાળી કહેવાય. પણ આ જ્ઞાન બધું ક્યાંથી આવશે? જ્યારે આપણે આપણા શાસ્ત્રોનું શ્રવણ કરશું, આપણે ગુરુને શરણે જશું, ક્લાસ બધા એટેન્ડ કરશું ત્યારે, બરાબર. એક કાર છે, આપણે ડ્રાઈવ કરી છીએ, હવે બગડી ગઈ કાર, તો આપણે તો ઊભી રાખી દેવાની, બીજો તો આપણા પાસે કઈ રસ્તો નથી, આપણને તો રિપેર કરતા આવડતી નથી. પણ જ્યારે મિકેનિક આવશે તો તરત એ તો બોનેટ ખોલીને રિપેર કરી દેશે, ઓકે ચલો જવા દે, બરાબર. તો એવી રીતે આપણી પાસે જ્ઞાન હશે તો આપણે આ ભૌતિક સંસારમાંથી છૂટી અને ભગવાનના ધામમાં જઈ શકશું. જો વૈજ્ઞાનિકો ખૂબ જ પ્રયત્ન કરે છે કે આત્મા કઈ રીતે આ શરીરમાંથી જાય છે, કઈ રીતે બીજું શરીર મળે છે જોવાનું. કેટલા એક્સપેરિમેન્ટ થાય છે કે પેટીમાં, સાઉન્ડ પ્રૂફ પેટીમાં પૂરી દે, એકદમ ક્યાંયથી લીક ન હોય, એકદમ આમ માઇનોર વાઇબ્રેશન થાય તો પણ કાઉન્ટ થાય, એવા બધા મશીન મૂકેલા હોય કે જે માણસ દેહ છોડતો હોય ને એને એવી રીતના એક્સપેરિમેન્ટ કરેલા. પણ એક આત્મા ક્યારે એ શરીરમાંથી જતી રહી કોઈને ખબર પડી નહીં, બરાબર. તો કોઈ પણ વૈજ્ઞાનિકો છે એ આજ સુધી જાણી નથી શક્યું. પણ કોણ જાણી શકે? માત્ર ભક્ત છે એ જાણી શકે, જ્ઞાની માણસો જાણી શકે. અને જ્ઞાન ક્યારે આવે? અહમ સર્વસ્ય પ્રભવો, જ્યારે આપણે ભગવાનને જાણીએ ત્યારે જ આપણે એ જ્ઞાન છે એ મેળવી શકીએ. તો વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે.